गुरुन् वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीविशाखान्विता च नमो पादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणी निर्विशेष शून्यवादी पाश्चात देशतारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। श्रील प्रभुपाद ने जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण शोभा माता जी। हरे कृष्ण आशीष प्रभु जी। हरे कृष्ण दर्शना माता जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। सर्वे ने नवा वर्षनी खूब खूब शुभकामना અને શુભેચ્છા। તો આજે આપણે પ્રેઝન્ટેશન થી શરૂ કરશું। શોભા માતાજી આપનું પ્રેઝન્ટેશન રેડી છે? હરે કૃષ્ણ। हरे कृष्ण शोभा माता जी। મિનિટ જરા। શું હતું પ્રભુજી? મારે એક કોલ આવ્યો હતો, હું વાત કરતી હતી।
હરે કૃષ્ણ. સોરી, જરાક આજે એક બે કોલ આવે છે ને એટલા માટે. જી શોભા માતાજી, આપ શું કહેતા હતા? તમે એમ કીધું શોભા માતાજી એટલે મને એમ કે કઈ કામ હશે, મારે એક કોલ આવ્યો તો વાત કરતી હતી પ્રભુજી. અચ્છા અચ્છા. ના, આપનું પ્રેઝન્ટેશન છે ને, રેડી છે? ના, આજે ક્યાં છે? મારું તો થઈ ગયું ને નથી પ્રેઝન્ટેશન. થઈ ગયું? થઈ ગયું કે હા. કોનું બાકી છે તો આજે? ખબર નથી મને. મારું તો થઈ ગયું હતું ત્યારે જો ને રેકોર્ડિંગ નહોતું થતું, તમે કહેતા હતા. બાકીમાં આપણે આશીષ પ્રભુજીનું થઈ ગયું છે. ભાવિન પ્રભુજી, આપનું બાકી છે ને? હરે કૃષ્ણ ભાવિન પ્રભુજી. હા, શોભા માતાજી આપનું થઈ ગયું છે, બરાબર છે. દર્શના માતાજીનું બી થઈ ગયું છે. ભાવિન પ્રભુજીનું બાકી છે. મકવાના માતાજી આપનું? હરે કૃષ્ણ. જલપા માતાજી કયો એટલે કદાચ. અચ્છા, હા, જલ્પા માતાજી હરે કૃષ્ણ. એનીવે, મારા ખ્યાલથી ચાલો, ઓકે. તો આજે આપણે પછી ભક્તિ રસામૃત સિંધુ શરૂ કરી દઈએ છે. હા પ્રભુજી, એમ જ કરો. હા. ઓકે. ઓકે, તો આપણે અત્યાર સુધી બે પુસ્તક કમ્પ્લીટ કર્યા. આપણે ઉપદેશના અમૃત કમ્પ્લીટ કર્યું અને આપણે નેક્ટર ઓફ ડિવોશન એટલે કે આપણે શું કહેવાય, ભક્તિ ના નેક્ટર ઓફ ડિવોશન અને નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન બે ચોપડી આપણે કમ્પ્લીટ કર્યા. ઈશોપનિષદ અને ઉપદેશામૃત. ઈશોપનિષદ અને ઉપદેશામૃત. હા, ઉપદેશામૃત. મોડામાં નહોતું આવતું. હરે ધન્યવાદ કૃષ્ણ માતાજી. પ્રભુજી. હરે કૃષ્ણ જલ્પા માતાજી. દંડવત પ્રણામ પ્રભુજી. હું બહાર છું એટલે આજે પ્રેઝન્ટેશન મારું થઈ શકે એવું નથી. મારું બાકી છે પણ મેં રેડી પણ નથી કર્યું. દિવાળીની રજાઓના હિસાબે થોડુંક એમાં વ્યસ્ત થઈ ગઈ છું. ઓકે ઓકે, અને કઈ વાંધો નહીં, હું છે ને ચાલો. આઉટસાઇડ છું ને પ્રભુજી, એટલે નેટવર્કમાં તૂટો થાય છે. તમે જયારે બોલ્યા ને ત્યારે એકચ્યુઅલી વોઇસ ફોલો કરવા જતી એટલે થતું નહોતું. ઓકે, ચાલો, કઈ વાંધો નહીં. તો આજે આપણે ભક્તિ રસામૃત સિંધુ શરૂ કરીએ છીએ આપણે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નો પ્રોબ્લેમ. ચાલો, હરે કૃષ્ણ. આમાં આપણે આજે જોશું પ્રસ્તાવના પરિચય એટલે કે લેખક પરિચય, જેમણે આપણે પુસ્તક લખેલું છે શ્રી રૂપ ગોસ્વામીએ. આ સંસ્કૃતમાં લખેલું હતું અને ત્યાર પછી શ્રીલા પ્રભુપાદજી એમનું નવીનીકરણ રીતે આપણને સામે અલગ અલગ ભાષાઓમાં પ્રસ્તુત કરેલું છે. અને સાથે સાથે આપણે બે પ્રકરણ જોશું, પ્રકરણ પહેલું અને પ્રકરણ બીજું. તો રાધા ગોવિંદને પ્રણામ કરીને આપણે આગળ વધીએ. શ્રીલા પ્રભુપાદને પણ પ્રણામ. તો એકવાર આપણે આછી રૂપરેખા અત્યારે જોઈ લઈએ કે ભાઈ આપણે પ્રસ્તાવનામાં શું શું જોવાનું છે. આપણે સૌ પ્રથમ આપણે ઇતિહાસ એટલે કે શેનો ઇતિહાસ, તો કે ભાઈ આપણે રૂપ ગોસ્વામીની સ્થિતિ જોશું કે જેમણે આ પુસ્તક લખેલું છે ઓરિજિનલી સંસ્કૃતમાં. એ કોણ છે? તો કે ભાઈ વૃંદાવનના 6 ગોસ્વામી જે છે, જે શ્રી સનાતન ગોસ્વામી, શ્રી રૂપ ગોસ્વામી, શ્રી રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, શ્રી રઘુનાથ દાસ ગોસ્વામી, શ્રી જેવ ગોસ્વામી અને શ્રી ગોપાલ ભટ્ટ ગોસ્વામી. આ 6 માના એક શ્રી રૂપ ગોસ્વામી છે આપણે. અને એ શ્રી રૂપ ગોસ્વામી આપણે ચૈતન્ય મહાપ્રભુજી જે આપણે 500 વર્ષ પહેલા જેમણે અવતાર લીધેલો હતો, એમના ડાયરેક્ટ ભક્ત તરીકે હતા આ 6 ગોસ્વામી. એ 6 ગોસ્વામીમાંના એક શ્રી રૂપ ગોસ્વામી છે, જે સાથે ડેફિનેટલી આપણે ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણે જે ભક્તિ જરૂર રસ દેખાડવા માટે આપણે ચૈતન્ય મહાપ્રભુના રૂપમાં જે આપણે અવતાર લીધો હતો, એમની સાથે ડાયરેક્ટલી પોતે સંકળાયેલા હતા અને એમના ડાયરેક્ટ શિષ્ય તરીકે હતા. અને હવે આપણે ભક્તિ રસામૃત સિંધુનો બી ઇતિહાસ જોઈએ. આપણે એટલે આપણે લોકો જે અત્યારે છીએ એ કોણ કહેવાઈએ છીએ? તો કે રૂપનુગા. રૂપનુગાનો મતલબ શું છે? તો કે ભાઈ અનુયાયીઓ એટલે કે ફોલોઅર્સ.
આપણે અત્યારે કહી શકીએ કે જે આપણે આ ઇસ્કોન જે આપણે પ્રણાલિકા જે છે અથવા તો ઇસ્કોન જે આપણે સંપ્રદાય છે એના આપણે અનુયાયીઓ આપણે કહી શકીએ, કારણ કે આપણે એને અત્યારે ફોલો કરીએ છીએ. જે આપણે ચૈતન્ય મહાપ્રભુથી શરૂ થઈ પછી એમના જે ડાયરેક્ટ શિષ્ય હતા શ્રી રૂપ ગોસ્વામી, જે આપણે 6 નામ જોયા એમાંના એક, અને ત્યારબાદ પછી ઈ જે પરંપરા ચાલી આવે છે એમાં શ્રીલા પ્રભુપાદજી પણ આવે છે. અને ઈ શ્રીલા પ્રભુપાદજીને બધાને આપણે એટલે કે જે આપણે ઇસ્કોનના પ્રસ્થક આચાર્ય તરીકે, આપણે ઇસ્કોનની સ્થાપના તક આચાર્ય તરીકે શ્રીલા પ્રભુપાદજીને આપણે જાણીએ છીએ. અને શ્રીલા પ્રભુપાદજીના જે બી ગુરુ હતા ઈ જ આપણે આ બધા રૂપ ગોસ્વામી ને બધા જે સરસ્વતી સ્વામી જે હતા શ્રીલા પ્રભુપાદના જે ગુરુ, એ આ ગુરુ શિષ્ય પરંપરામાં ચાલ્યા આવે છે. એટલે કે આપણે પણ એને ફોલોઅર્સ આપણે એના કહેવાઈએ, અનુયાયીઓ આપણે કહેવાઈએ. હવે આપણે જોશું કે ભાઈ આપણે ભક્તિ રસામૃત સિંધુ જે આપણે પુસ્તક છે, મારા ખ્યાલથી પુસ્તક તો બધા પાસે હશે જ કદાચ. આ આપણે પુસ્તક છે આપણે ભક્તિ રસામૃત સિંધુ, અને થોડુંક જાડું પુસ્તક છે, લગભગ 500 550 પાના છે. આ બધા હા પ્રભુજી વાંચેલી છે હશે. મારી પાસે. હા. ધન્યવાદ. સરસ. તો ચાલો હવે એ પ્રમાણે આપણે ભક્તિ રસામૃત સિંધુનું જે આજે ત્રીજું પુસ્તક આપણે શરૂ કરીએ છીએ, એનો જાણવાનો આપણો હેતુ શું છે. આપણે સૌ પ્રથમ તો શું છે કે ભાઈ આપણામાં દરેકને ગોસ્વામી બનાવવા માટે. એટલે કે ગોસ્વામી એટલે શું, કોણ કહેશે મને? હરે કૃષ્ણ. ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવેલો હોય તે. જી, ગો એટલે ઇન્દ્રિયો અને એનો સ્વામી એટલે કે ઇન્દ્રિયો ઉપર એનો પ્રભુત્વ છે. એટલે કે ઇન્દ્રિયોનો સ્વામી છે, ઇન્દ્રિયોનો માલિક છે, નહીં કે ઈ ઇન્દ્રિયોના હેઠળ છે આપણે. એટલે કે આપણે નોર્મલી શું હોય છે, જે આપણી કર્મેન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયો જે બધા હોય છે, આપણે એના હેઠળ જીવીએ છીએ. એટલે કે આપણે એના ચાકર તરીકે અને નોકર તરીકે જીવીએ છીએ. જ્યાં જ્યાં આપણી ઈચ્છા થાય ત્યાં આપણે બધા આપણા ઘોડા બધા ફંટોળાતા હોય છે. પણ જેને પોતાની ઇન્દ્રિયો ઉપર કાબુ હોય, ઇન્દ્રિયોને વશમાં રાખેલી હોય, ઇન્દ્રિયોના પોતાના સંયમમાં હોય, કંટ્રોલમાં હોય, એને કહેવાય ગોસ્વામી. એટલે કે ગોસ્વામી એટલે કે કોઈ ટાઇટલ જે છે એ ટાઇટલનો મતલબ આ રીતે થાય છે. એટલે કે જે કોઈ પણ મનુષ્ય જો પોતાની ઇન્દ્રિયોને કંટ્રોલમાં અથવા કાબુમાં અથવા પોતાના વશમાં રાખી શકે તો એ ગોસ્વામી થઈ જાય. તો આપણો પણ એક પહેલો હેતુ એ છે કે આ ભક્તિ રસામૃત સિંધુ જે આપણે પુસ્તકનું જે આપણે પઠન કરશું, એ પહેલો હેતુ છે કે ભાઈ આપણા મન ઉપર કાબુ મેળવવો. અને મન ઉપર કાબુ મેળવવું એટલે કે આપણે ઇન્દ્રિયો ઉપર આપણે કાબુ મેળવવો, આપણા વશમાં એને કરવું અને આપણા માલિકીની હેઠળમાં આપણે નિયંત્રણમાં હેઠળમાં રાખવું. પછી બીજો હેતુ છે ભક્તિ રસ વિરુદ્ધ ભક્તિ ભૌતિક રસ સમજવા. આપણે ભક્તિમાં બી એક રસ હોય છે, અને આપણે આ ભૌતિક દુનિયાના પણ જે બધા રસો આપણે જાણીએ છીએ એ પણ આપણને મોહ માયાના આકર્ષણમાં રૂપમાં હોય છે. તો આ બે વચ્ચે ફરક શું છે, અથવા તો કહીએ ને કે વિરુદ્ધ એટલે કે વર્સેસ, ભક્તિ રસ વર્સેસ ભૌતિક રસ. એ બેને આપણે કેવી રીતે આપણા સંયમ, આપણા કંટ્રોલમાં રાખવો જોઈએ, એ બેનો તફાવત જાણવાનો છે. અને કેવી રીતે આપણે ભૌતિક રસને બી આપણે આધ્યાત્મિક રસમાં આપણે કેળવી શકીએ છીએ કે જેથી કરીને આપણી આધ્યાત્મિક જર્ની આગળ વધે. આ બે ચીજ આપણે સમજવામાં. પછી ત્રીજો આપણો ઉદ્દેશ્ય રહેશે કે ભક્તિમય સેવા દ્વારા ભૌતિક જગતમાં રહેવાના વ્યવહારો સંકેતો. ડેફિનેટલી આપણને શરીર મળેલું છે, આપણે ભૌતિક જગતમાં રહેવાનું જ છે. જ્યાં સુધી શરીર ચાલે છે અને જ્યાં સુધી આપણા શ્વાસ ચાલે છે, ભૌતિક દુનિયાથી આપણે સંપૂર્ણ રીતે અળગા નથી થઈ શકવાના. આપણે આપણી સાંસારિક જીવનની પણ જવાબદારીઓ નિભાવવાની છે, સાથે સાથે આપણે આધ્યાત્મિક જર્ની પણ આપણે આગળ વધારવાની છે. તો કેવી રીતે આવી રીતે આપણી ભક્તિમય સેવા આપણે કરી શકીએ કે જેથી કરીને આપણે ભૌતિક જગતમાં પણ આપણે વ્યવહારુ એટલે કે પ્રેક્ટિકલ રીતે આપણી લાઈફ જીવી શકીએ. આપણે ટોટલી સદંતર રીતે ઇમ્પ્રેક્ટિકલ નથી થવાનું, આપણે સાધુ નથી થઈ શકવાના, આપણે જંગલમાં નથી જઈ શકવાના. એટલે કે આ સંસારમાં રહીને જ આપણે ભગવાનની ભક્તિ કરવાની છે. અને એ જ આપણે કહી શકીએ કે ભાઈ જે ગ્રહસ્થ માણસ છે એ સારી રીતે ભક્તિ બી કરી શકે છે. પછી જે આપણે 5 જુદા જુદા રસ છે જે આપણે ભક્તિ રસમાં આપણે જાણીએ છીએ, માધુર્ય રસ, વાત્સલ્ય રસ, પછી આપણે સાંખ્ય રસ એટલે સખ્ય રસ, શાંત રસ, દાસ્ય રસ. આ 5 જુદા જુદા રસ જે છે એને આપણે મૂળ પ્રેમને ઉત્તેજિત કરવું. એટલે કે ભાઈ એ જે રસ આપણે જે કેળવીએ છીએ એ રસમાં પાછળ આપણે એવો આપણે પ્રેમ ઉમેરવાનો છે. પ્રેમને આપણે સાચે સંચાલિત કરીને આપણે એ રસ કેળવવાનો છે. નહીં કે ઘણી વાર શું છે, આપણને એક કોઈ બી ચીજ આપણે લઈએ, આપણને કોઈ આપણને કહે તો આપણે એના કહેવા પ્રમાણે આપણે ત્યાં વયા જઈએ અને માણીએ ચીજ. આપણને એમાં રસ ન હોય, ઇન્ટરેસ્ટ ન હોય, તો એ શું આપણને ઓટોમેટિકલી દેખાય જ જાય કે ભાઈ આપણે પરાણે એના કહેવા ખાતર અહીંયા આવ્યા છે. તો એવી જ રીતે ભક્તિમાં બી છે, આપણને કોઈએ કીધું એટલે આપણે ભક્તિમાં પ્રવૃત્ત થઈ ગયા,
પણ એ પ્રવૃત્ત થવું એટલે કે આપણા હૃદયથી આપણે પ્રવૃત્ત થવાનું છે, એમાં આપણે રસ કેળવવાનો છે, અને રસ કેળવીને આપણે એક્સાઇટમેન્ટ થવું જોઈએ, આપણને ઉત્તેજના આવી જોઈએ કે ના, હું ભગવાનની સરસ રીતે ભક્તિ કરી શકું. આપણને જેમાં ઇન્ટરેસ્ટ હોય એમાં આપણને કેવી એક્સાઇટમેન્ટ લાગે, હા મારે ત્યાં જવું છે, મારે એને મળવું છે, આ જગ્યા જોવા જેવી છે, કેવા એક્સાઇટમેન્ટથી આપણે જઈએ છીએ. કોઈ મૂવી બી આપણને જોવું હોય તો કેવા એક્સાઇટમેન્ટથી જઈએ છીએ. તો એવી જ રીતે એક્સાઇટમેન્ટ આપણો ભક્તિમાં બી આપણો જાગવો જોઈએ. અને પછી છે તમામ જીવોને સંપૂર્ણ રીતે પ્રેમ કરવાનું વિજ્ઞાન. એટલે કે ડેફિનેટલી આપણે જાણી ગયા છે, ભગવદ્ ગીતાને બધાનો ઉપદેશ છે કે જે આપણે બધા જીવો વચ્ચે સમત્વ ભાવ કેળવવાનો છે. તો એ સમત્વ ભાવ કેળવવાનો કેવી રીતે, એટલે કે એનું જે વિજ્ઞાન જે છે એ આપણે કેળવવાનું છે, એ જાણવાનું છે આપણે, કે કેવી રીતે આપણે મનુષ્ય જીવમાં પણ બધા વચ્ચે સમાનતા રાખી શકીએ, અને કેવી રીતે બાકી બધા જે યોનિના જીવો જે છે એમાં પ્રત્યે પશુઓ આવી ગયા, પક્ષીઓ આવી ગયા, જળચર પ્રાણી આવી ગયા, બધા આવી ગયા, એના પ્રત્યે પણ આપણે કેવી રીતે પ્રેમ ભાવ અથવા સમત્વ ભાવ કેળવી શકીએ, આવી રીતે ભક્તિમાં પ્રવૃત્ત થઈને. અને છેલ્લો આપણો ધ્યેય રહેશે કે આચરણ કરનારા ભક્તોના ભક્તિમય જીવનનું સંવર્ધન કરો. એટલે કે ડેફિનેટલી જે લોકો આવી ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય, અથવા તો જે લોકો પ્રેક્ટિકલી કરે છે, અથવા જે લોકો એનું આચરણ કરે છે, એવા ભક્તોનો જો આપણને સંગ મળી જાય તો એના આપણે અનુસરણ કરવું જોઈએ, અને એવી રીતે આપણે એને ફોલો કરવું જોઈએ. આપણે આ 6 આપણા ઉદ્દેશ રહેશે આપણે આખું ભક્તિ રસામૃત સિંધુને જાણવાનું. હવે આપણે લેખક પરિચયને બી જાણી લઈએ. જે રૂપક ગોસ્વામી આપણે આ ભક્તિ રસામૃત સિંધુના ઓરિજિનલ સંસ્કૃત ભાષામાં જેમણે આ પુસ્તક લખેલું છે એ. તો કે 1489 એમનો જન્મ થયેલો હતો, બ્રાહ્મણ કુટુંબમાં થયેલો હતો, સરસ્વતી પરિવારના મુખ્ય વડા તરીકે હતા ત્યાં. અને ડેફિનેટલી બ્રાહ્મણ કુટુંબમાં જન્મ હોવા છતાં બી એ ટાઈમમાં ત્યારે નવાબ હુસેન શાહ, આપણે કારણ કે આપણો ભારત દેશ ત્યારે અલગ અલગ ઘણા બધા મુગલ, મુસ્લિમો, રાજા એ બધાના શાસન હેઠળ આપણો ભારત દેશ રહેલો છે આપણે. તો 1489 તો ઘણા વર્ષો થઈ ગયા, લગભગ 550 વર્ષ પહેલા જયારે આપણો મુગલ અથવા આપણે કહી શકીએ કે મુસ્લિમ લોકોના અંડરમાં બધું હતું આપણે. એટલે કે નવાબ હુસેન કરીને કોઈ ત્યાં શાહ હતા, એના સચિવ તરીકે, એટલે કે એમના ત્યાં ઓફિસર તરીકે કંઈક કામ કરતા. અને એ ભગવાન ચૈતન્ય સાથે એમની રામકેલી આપણે વેસ્ટ બંગાળ એટલે કે પશ્ચિમ બંગાળમાં ભારતના રાજ્યમાં માલદા શહેર પાસે, એટલે કલકત્તાથી માલદા લગભગ 6 કલાકનો રસ્તો છે, અને માલદા શહેર, માલદા ટાઉન છે નાનકડું, એ માલદા પાસે રામકેલી કરીને એક નાનકડી જગ્યા છે, ત્યાં એમનો મુલાકાત થઈ હતી ચૈતન્ય મહાપ્રભુજીની સાથે. અને એ રાસા આચાર્ય તરીકે ઓળખાય છે, કારણ કે એમણે જે બધા પુસ્તકો લખેલા છે, જેમનું મેઇન પુસ્તક છે એમનું કાર્ય તરીકે આપણે ભક્તિ રસામૃત સિંધુ. એમાં સરસ રીતે એમણે ભક્તિ રસને કેવી રીતે આપણે કેળવી શકીએ એનું વિજ્ઞાન આપણને સમજાવ્યું છે આખું. એટલા માટે એમને રાસાચાર્ય તરીકે, ઉપમાન તરીકે આપણે અંદર ઓળખીએ છીએ. અને ઉપદેશનામૃત જે આપણે ઓલરેડી આ 2 પુસ્તક જે કવર કર્યા આપણે, એમાં ઓલરેડી આપણે કવર કરેલું છે એના બધા મંત્રોની આપણે. અને બીજા એમના પુસ્તકો છે વિદ ગદા માધવ અને લલિતા માધવ. હવે પછી એમનું જોઈએ કે જેમણે આ ભૌતિક જગતમાં ચૈતન્ય મહાપ્રભુની ઈચ્છા પરિપૂર્ણ કરવા માટેના પ્રચારક કાર્યની સ્થાપના કરી છે, એવા શ્રીલા રૂપક ગોસ્વામીની પ્રભુપાદ મને ક્યારેય તેમના ચરણ કમળમાં આશ્રય આપશે. એટલે કે આપણે અલ્ટિમેટલી એક ગોલ શું રહેશે, આ કથન દ્વારા, આપણે આ સેન્ટેન્સ દ્વારા આપણે જ્યારે શ્રીલા પ્રભુપાદજી આ પુસ્તકને આ સરસ રીતે આપણે અલગ અલગ ભાષાઓ અને બધામાં રૂપાંતરિત કર્યું હતું, ત્યારે એમને પ્રસ્તાવનામાં આ એક રીતે આપણને એક કોટેશન આપેલું છે કે જે શ્રી રૂપક ગોસ્વામી ચૈતન્ય મહાપ્રભુજીના સાનિધ્યમાં આવેલા હતા, જે ભગવાન શ્રી કૃષ્ણના આપણે અવતાર તરીકે સમજી શકીએ, અને એમના પછી ફોલોઅર તરીકે આપણે પ્રભુપાદજી આ બધું જે આપણે જે છે, જે ઇસ્કોનના આપણે સ્થાપક આચાર્ય તરીકે પણ છે, એના ચરણ કમળમાં આપણને આશ્રય ક્યારે મળશે, એટલે કે એનો આપણને સંગાત ક્યારે મળશે. ભલે આપણે છે નહીં આપણી વચ્ચે અત્યારે, પણ જે પ્રમાણે એમના પુસ્તકોને બધા છે એ હંમેશા આપણને જીવંત રાખે છે, અને એના પુસ્તકોને પણ આપણે સરસ રીતે ફોલો કરીએ તો એવી રીતે પણ આપણે એનો સંગાત કેળવી શકીએ છીએ, અને એનો આપણને આશ્રય મળી શકે છે. આ રીતે પ્રભુપાદજી એમના કોટેશનમાં લખેલું છે. હવે આપણે જોશું કે ભાઈ ચૈતન્ય મહાપ્રભુએ શ્રી રૂપક ગોસ્વામીને છેલ્લી સીમા શીખવી હતી. છેલ્લી સીમા એટલે કે શું, એકદમ અલ્ટિમેટ નોલેજ, એકદમ ટોપ મોસ્ટ નોલેજ, એકદમ એપેક્સ નોલેજ આપેલું હતું. તો કે 3 વિષયોનું એમાં આપેલું હતું. સૌ પ્રથમ તો શું કહેતા કે ભગવાન શ્રી કૃષ્ણ વિશે સત્ય, એટલે કે કૃષ્ણ તત્વ જે આખું હતું એ રૂપક ગોસ્વામીને ચૈતન્ય મહાપ્રભુએ એમના શિષ્ય તરીકે એમને સરસ રીતે સમજાવેલું હતું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું જે સંપૂર્ણ જ્ઞાન જે છે એ ચૈતન્ય મહાપ્રભુજીએ રૂપક ગોસ્વામીને સંભળાવેલું હતું અને આપેલું હતું.
બીજું ભક્તિમય સેવા વિશે સત્ય એટલે કે ભક્તિ તત્વ સમજાવેલું હતું. ત્રીજું ગુણાતીત માધુર્ય વિશે સત્ય એટલે કે રસ તત્વ. એટલા માટે શ્રી રૂપ ગોસ્વામીનો આપણે રસાચાર્ય તરીકે પણ આપણે જાણીએ છીએ. પછી જોઈએ કે રૂપ ગોસ્વામીના હૃદયમાં પ્રવેશ કરીને, કોણે પ્રવેશ કરીને? તો કે ચૈતન્ય મહાપ્રભુએ એમના હૃદયમાં પ્રવેશ કરીને આ બધું જ્ઞાન એમને આપેલું હતું. શ્રી ચૈતન્ય મહાપ્રભુજીએ તેમને તેમના તમામ સત્યોના નિષ્કર્ષને યોગ્ય રીતે જાણવાની શક્તિ આપી. એટલે કે જ્યાં સુધી ભગવાનની કૃપા ન થાય ને ત્યાં સુધી આપણને આ દિવ્ય જ્ઞાન છે ને મળતું નથી. અને દિવ્ય જ્ઞાન પણ કેળવવું, પછી એને આપણી અંદર ઉતરવું, એટલે કે આપણી સમજમાં ઉતારવું અને પછી એનું આચરણ કરવું, આ બધું ભગવાન શ્રી કૃષ્ણની અથવા આપણા ગુરુજનોની કૃપા થાય ત્યારે જ આપણને થઈ શકે છે. તો એવી જ રીતે ચૈતન્ય મહાપ્રભુજીની રૂપ ગોસ્વામી પર કૃપા થઈ હતી અને એ રીતે આ બધા જે તત્વ જે છે, કૃષ્ણ તત્વ, ભક્તિ તત્વ અને રસ તત્વ, એમના હૃદયમાં પ્રવેશ કરીને એમને પોતે એમણે અર્પિત કરેલું હતું. તેમણે તેમને એક અનુભવી ભક્ત બનાવ્યા, જેમના નિર્ણયો શિષ્યના ઉત્તરાધિકારના ચુકાદાઓ સાથે યોગ્ય રીતે સંમત હતા. આમ શ્રી ચૈતન્ય મહાપ્રભુ દ્વારા શ્રી રૂપ ગોસ્વામીને વ્યક્તિગત રીતે સત્તા આપવામાં આવી હતી. એટલે કે એને એક ઓથોરિટી આપવામાં આવેલી હતી કે જેથી કરીને આ ભક્તિ રસામૃતનો આપણે જે છે આપણે પ્રચાર કરી શકીએ અને પ્રસાર કરી શકીએ. અને એ રીતે પછી એના અનુયાયીઓએ બધા એને ફોલો કર્યું. હવે આપણે જોશું કે આપણે જે ભક્તિ રસ અને આ બધું જે છે આપણે એને ફરીથી એક ટેબ્યુલર ફોર્મમાં આપણે શરૂ કર્યા. પહેલા આ બધું આપણે પ્રસ્તાવના રૂપમાં આપણે સમજી લઈએ શોર્ટમાં, કે આપણે પુસ્તકનું નામ છે ભક્તિ રસામૃત સિંધુ. એટલે કે ભક્તિ, રસ, અમૃત અને સિંધુ, આ 4 શબ્દને આપણે જ્યારે જોડીએ ત્યારે આપણા પુસ્તકનું નામ બને છે ભક્તિ રસામૃત સિંધુ. હવે આપણે એક એક શબ્દનું પૃથ્થકરણ કરીને સમજીએ કે ભાઈ આપણે આમાં જાણશું શું, સમજશું શું, કેવી રીતે આપણે. તો કે ભક્તિનો અર્થ એટલે કે ભક્તિનો અર્થ શું છે? તો કે ભાઈ આપણે ભક્તિપૂર્વક પ્રેમ કરવો એ આપણને સૂચવે છે. કારણ કે આપણે કોઈની ભક્તિ સુકામે કહીએ, આપણે સુકામે એનું આપણે કન્ટિન્યુઅસલી એનું નામ રટણ કરીએ, સુકામે આપણા ચિંતનમાં આપણે એને પરોવીએ, સુકામે આપણે એમાં મન આપણે ચિત્તને પરોવીએ આપણે, કારણ કે આપણને એમાં પ્રેમ કેળવવો હોય ત્યારે. એટલે કે આપણો એક જાતનો પ્રેમ સૂચવે છે. અને આવી રીતે જયારે કોઈની સાથે આપણે પ્રેમ કરતા હોઈએ એટલે ભક્તિ કરતા હોઈએ તો ડેફિનેટલી એ કોઈક એવી સુપ્રીમ ઓથોરિટી અથવા એવી પાવરફુલ અથવા શક્તિશાળી વ્યક્તિ હોય તો એની આપણે સેવા કરવી જોઈએ. એટલે આપણે ભક્તિની સાથે સાથે આપણે સેવા કરીએ. અને એનો સંદર્ભ શું છે? આપણે તો કે પ્રિય અને ખુશ કરવા માટેની પ્રવૃત્તિ. એટલે કે હવે આપણે જે પ્રેમ કેળવેલો છે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે, એની આપણે સેવા કરીએ છીએ, એની જે ભક્તિ કરીએ છીએ, એના માટે આપણે પ્રેમ ઓર ને ઓર આપણો જેને ઉત્કર્ષ પ્રેમ કરવાનો છે. એટલે એ પ્રેમ આપણે કેળવતા કેળવતા આપણે માનવતા માટે, સમાજ માટે પ્રાથમિક તબક્કો પરિવાર. એટલે કે શરૂઆતમાં આ જે પ્રેમ આપણે કેળવવાનો છે એ આપણે કેવી રીતે કેળવી શકીએ છીએ? સ્ટાર્ટિંગમાં જેમ બધા આપણને મનુષ્યને હોય છે, આપણું મનુષ્ય જીવન એક પ્રેમ કરવા માટે જ છે. આપણને કોઈકને આપણે આખા મનુષ્ય જીવનમાં પ્રેમ કરતા જ હશું. વગર પ્રેમ કર્યા વગર આપણે મનુષ્ય જીવન જીવી જ ન શકીએ. તો શરૂઆતમાં આવું આપણો પોતાનો પરિવાર હોય, પોતાના આપ્તજનો હોય, સમાજ હોય, દેશ હોય, એવી રીતે હોય છે. પણ પછી આપણે શું છે એ પ્રેમને આપણે વિકસાવીએ છીએ, એટલે કે એને બ્રોડ બેઝ કરીએ છીએ. અને આપણે આ બધું જયારે જ્ઞાન કેળવી લઈએ છીએ ત્યારે આપણે સમજીએ છીએ કે સાચો પ્રેમ આપણે કોની સાથે કરવાનો છે. એટલે કે મૂળભૂત વૃત્તિ શું છે? આપણે તેના વિના જીવી શકતા નથી, એટલે કે પ્રેમ વિના. અને આવી રીતે પછી આપણે જયારે એને બ્રોડ બેઝ કરીએ છીએ, એટલે કે જયારે કૃષ્ણ સાથે જોડાય છે ત્યારે એ જે આપણો પ્રેમ જે છે એ પરિપૂર્ણતા એટલે કે સંપૂર્ણતા પ્રાપ્ત કરે છે. જેમ આપણે અહીંયા દાખલો છે કે ભાઈ આપણે માની લો એક ઝાડ હોય, તો ઝાડને આપણે શું છે એના થડ હોય, ડાળીઓ હોય, પાંદડા હોય, ફૂલ હોય, માંજરા હોય, કાંઈ બી બધું અલગ અલગ હોય. તો એ શું બધાને આપણે પાણી રેડીએ? ન રેડીએ. આપણે શું એના મૂળમાં પાણી રેડીએ તો ઓટોમેટિકલી બધાને પાણી પહોંચી જાય. તો આ જ જ્ઞાન જે છે આપણને જયારે આધ્યાત્મિક જ્ઞાન મળે છે ત્યારે આપણને સમજાઈ જાય છે કે આપણે કૃષ્ણને જો પ્રેમ કરીએ આપણે અને એને આપણે સાચો પ્રેમ કરીએ તો બાકી જે બધા મનુષ્ય જે છે, બાકી જે બધી યોનિઓના જે જીવો છે એને પણ આપણે પ્રેમ ઓટોમેટિકલી ડિસ્ટ્રીબ્યુટ થઈ જાય છે. કારણ કે આપણું જે મનુષ્ય જીવન છે પર્યાપ્ત છે. આપણે એ પર્યાપ્ત જીવનમાં આપણે બધા પ્રેમ આપણે ન આપી શકીએ. અને કોઈને જેને પ્રેમ આપતા હોઈએ એને પણ આપણે સંપૂર્ણ રીતે પ્રેમ ન આપી શકીએ. પણ એની બદલે જો આપણે પૂરેપૂરો પ્રેમ આપણે કૃષ્ણમાં ઢાળવી દઈએ તો એ જેમ આપણે થડને પાણી નાખીએ એવી રીતે જેમ બધાને પાણી પહોંચી જાય એવી રીતે બાકી બધાને પણ આપણે પ્રેમ મળી શકે છે. અને એ ફેરફાર જ બધાને આપણને તેજિત કરે છે આપણને.
હવે આપણે જોશું કે આ રસ આપણે કેવી રીતે કેળવવો. રસ આપણે ડેફિનેટલી બે ટાઈપનો રસ આપણે જાણ્યો, ભૌતિક રસ હોય છે અને ભક્તિ રસ હોય છે. તો જે ભૌતિક રસ હોય છે એ આપણે શું છે, ઝાંખું ચપળ સુખ, એટલે કે આપણને આ મટીરિયલ રસ જે છે, એટલે કે ભૌતિક દુનિયાનો જે રસ છે એ ટેમ્પરરી છે અને ક્ષણિક પર છે અને ઝાંખો છે. એટલો આપણને કહી શકીએ કે તીવ્ર નથી આપણને. અને બીજું શું છે, એ બે સ્વાદ છે. એટલે બે સ્વાદનો આપણે બે મિનિંગ રીતે લઈ શકીએ. સૌ પ્રથમ તો શું છે, એમાં બે સ્વાદ રહેલા છે. એટલે કે ક્યાં બે સ્વાદ રહેલા છે, તો કે ભોગ અને ત્યાગનો. એટલે કે કોઈ પણ ચીજ આપણને જો માણવી હોય, આપણને માની લો કોઈ વ્યક્તિને આપણે પ્રેમ કરતા હોઈએ, તો કંઈક ને કંઈક આપણે છે ને એના માટે આપણે સેક્રિફાઈસ કરવું જ પડે છે. એટલે કે આપણે ભોગ આપવો જ પડે છે. ત્યારે જઈને જ આપણે એને પ્રેમ કરી શકીએ છીએ, કારણ કે એની પણ શું છે, સામે કંઈક એવી ડિમાન્ડ હોય છે. એને આપણે ઘણીવાર આપણે ચાહતા ન છતાં બી આપણે એને સેક્રિફાઈસ કરવું પડે છે, એડજસ્ટમેન્ટ કરવું પડે છે, કોમ્પ્રોમાઇઝ કરવું પડે છે. એટલે કે આવી રીતે ભોગ ત્યાગ વાળો પ્રેમ હોય છે આપણે. અને બીજું અર્થ બે સ્વાદનો મતલબ શું છે, કે સમય જતા છે ને એ પ્રેમ છે ને આપણો આસ્તે આસ્તે છે ને આપણને સ્વાદ એમાંથી વયો જાય છે. જેમ કે કોઈ ચીજ આપણને શરૂઆતમાં ભાવતી હોય, આપણે ખાવાની ચીજને આપણે પ્રેમ કરતા હોઈએ, આપણે બહુ ખાઈએ, પછી અમુક વખત પછી છે ને આપણને એ ચીજ છે ને બહુ અણગમતી થઈ જાય. તો એવી જ રીતે મનુષ્યનું બી છે. કોક મનુષ્યને આપણે કોક તબક્કામાં આપણા લાઈફના તબક્કામાં બહુ પ્રેમ કરતા હોઈએ, અતિશય પ્રેમ કરતા હોઈએ, પણ પછી છે ને એ પ્રેમ આસ્તે આસ્તે છે ને એમાંથી જે સ્વાદ હોય છે ને એ નીકળતો જાય છે. આપણે એક નાનકડો દાખલો લઈએ. જેમ કે માની લો આપણે એક નાનકડો બાળક છે જે એની માતાને પ્રેમ કરે છે. હવે એ ત્યારે એનો પ્રેમ કેવો હોય છે, પછી જેમ આસ્તે આસ્તે સ્કૂલે જાય ને એ પ્રમાણે જાતો જાય ત્યારે એનો પ્રેમ કેવો હોય છે, પછી જયારે પોતે સ્વતંત્ર થઈ જાય છે, એના લગ્નને થાય છે, ત્યારે પછી એને માતા પ્રત્યે કેવો પ્રેમ હોય છે, પછી એનો સંસાર જયારે મંડાઈ જાય છે ત્યારે પછી એનો માતા પ્રત્યે કેવો પ્રેમ હોય છે, અને જયારે એનો સંસાર ઓર આગળ વધે છે અને હવે જયારે એની માતા વૃદ્ધ થઈ ગઈ હોય છે ત્યારે એની પ્રત્યે પ્રેમ કેવો હોય છે. અને એમાં પણ માતા જો ચાલી ન શકતા હોય, બોલી ન શકતા હોય, અથવા તો કંઈક એની વધારે કોઈ ખોડકા પણ હોય, અથવા તો માની લો એ માતાજીને કોઈકની વધારે સેવા કરવી પડતી હોય, ચાકરી કરવી પડતી હોય, તો ત્યારે એનો પ્રેમ કેવો હોય છે. એટલે કે એ સ્વાદ જે છે ને એ આસ્તે આસ્તે છે ને બદલાતો જાય છે. એ મનુષ્ય પ્રત્યે બી આપણે, એટલે કે બે રીતે આપણે સમજ્યા, બે સ્વાદનો મિનિંગ આપણે આસ્તે આસ્તે ફીકો થતો જાય છે. અને ડેફિનેટલી આપણે જ્યાં સુધી પ્રેમને માણવો હોય છે ત્યાં સુધી પણ આપણે કંઈક ને કંઈક ભોગ ત્યાગ કરવો પડે છે. પણ એની વિરુદ્ધમાં આપણે જે ભક્તિ રસ છે, આપણે એ ભક્તિ રસ શું છે, હંમેશા આપણને તાજગી આપે છે. આપણે જો ભગવાનની ભક્તિમાં આપણે રસ કેળવી લઈએ, પ્રેમ કેળવી લઈએ, તો આપણે તરબતોર આપણે એમાં ઓર ને ઓર તાજા થતા જઈએ છીએ. એમાં આપણે વાસી નથી થતા. જેમાં આપણે ભૌતિક દુનિયાનો પ્રેમ છે ને એ દિન પ્રતિદિન વાસી થતો જાય છે, ત્યારે ભૌતિક રસ જે છે એમાં આપણે ઓર પોતે તાજા થતા જઈએ છીએ. અને એ જે પ્રેમ જેમ ભૌતિક દુનિયાનો પ્રેમ ઓછો થતો જાય છે અથવા નષ્ટ થતો જાય છે એમ નથી, કારણ કે ભક્તિ રસ જે છે એ શાશ્વત છે, પરમાનન્ટ છે. એટલે આ આપણે રસની ડેફિનેશન જાણ્યા આપણે. હવે આપણે અમૃત જાણીએ. અમૃત શું છે, તો કે શાશ્વત, એટલે કે એ જ રીતે રસને આપણે, એટલે એ જે આપણને ભક્તિ રસ આપણે જે કેળવીએ છીએ એમાંથી એક આપણને અમૃત મળે છે. કારણ કે આ બાકી જો ભૌતિક રસ આપણે કેળવીએ તો ક્યારેક પાછો એ જ રસ આપણને આગળના ટાઈમમાં જઈને આપણને ઝેર જેવો બી બની જાય છે. આપણને એક ચીજ આપણને કોઈ પ્રત્યે બહુ લાગણી હોય, ગમતી હોય, હવે એ જ સમય પ્રમાણે એ ચીજ જયારે જૂની થાય ને ઓલી થઈ જાય ત્યારે આપણને એ ચીજ આપણને આડી આવે છે, નડતર રૂપ થઈ જાય છે આપણને. પણ એમાં જ આપણે ભક્તિ રસમાં પછી શું આપણને જે અમૃત મળે છે એ પરમાનન્ટ હોય છે. એ ક્યારે આવી રીતે એમાં નષ્ટ બી થતું નથી અને એ વાસી બી થતું નથી. અને સિંધુ એટલે કે આપણે એક ટાઈપનું બ્રિજ, આપણે એટલે આપણે ઇન્દ્રિય આનંદના થોડા ટીપા મેળવવાની વ્યવસ્થા કરી શકીએ, પરંતુ ભક્તિ રસામૃતનો એક આખો મહાસાગર છે જે દરેક માટે સરળતાથી ઉપલબ્ધ છે. ભક્તિ રસામૃતને સમજીને આપણે એ મહાસાગરમાં ઊંડા ઉતરી શકીએ છીએ, અને આ મહાસાગરમાં આપણે ભક્તિ રસમાંથી ઊંડા ઉતરીને આ ભવસાગરને આપણે પાર બી કરી શકીએ છીએ. તો આ આપણે ભક્તિ રસામૃત સિંધુ જે આપણે પુસ્તક જે છે એના આપણે ચારે ચાર શબ્દોને પૃથ્થકરણ કરીને આપણે સમજ્યા. હવે આપણે જોશું કે ભાઈ આપણે અલગ અલગ રીતે આપણે ભક્તિ સેવા અને બધું ભક્તિ રસની બધું આપણે કેવી રીતે કેળવવાનું ને એ બધું જાણશું. આપણે ભક્તિ એટલે કે ભક્તિ સેવા કરવાની છે. આપણે રસ એ આનંદનું બળ છે જે લોકોને સેવા કરવા પ્રેરે છે. રસ સંબંધમાંથી આવતો મધુર સ્વાદ છે. ભક્તિ રસ અલગ, દિવ્ય, શાશ્વત, સંપૂર્ણ છે. એટલે ડેફિનેટલી આ રસ જયારે આપણે કેળવીએ છીએ તે આપણને
આંતરિક બળ આપે છે, આપણને આત્મબળ આપણું વધે છે અને આપણને ઈ રસ જેમ જેમ આપણે કેળવીએ છીએ એ રસ આપણને મધુર લાગતો જાય છે અને આપણે એમાં બંધાતા જઈએ છીએ, કારણ કે આપણો શેના બંધનમાં આપણે બંધાઈ જઈએ છીએ તો કે આપણે કૃષ્ણ સાથેનો આપણો જે સંબંધ જે છે એ ઓર તીવ્ર અને ઉત્કટ થતો જાય છે, એટલે કે એ રીતે આપણે આમાં સંપૂર્ણતા બી પ્રાપ્ત કરીએ છીએ અને આપણને શાશ્વત એટલે કે પરમાનન્ટ રસ આપણો એ કેળવાય છે. એની અગેન્સ્ટમાં સાંસારિક રસ ડેફિનેટલી આપણે સહન શક્તિ નથી, એટલે કે હંમેશા આપણે ભોગ ત્યાગ કરવો પડે છે, એમાં પણ શું છે એક લિમિટેશન આવી જાય છે. આપણે ઘણી વાર આપણને કોઈ ચીજ ભોગવવાની અથવા પ્રેમ જાગ્યો હોય, આપણે થોડાક હદ સુધી આપણે એની બધી ડિમાન્ડોને બધું પૂરું કરીએ, થોડું ઘણું સેક્રિફાઈસ કરીએ, એડજસ્ટમેન્ટ કરીએ, કોમ્પ્રોમાઇઝ કરીએ, પણ પછી એક જ્યારે છે ને એક લિમિટ આવી જાય છે. ઘણી વાર આપણે કહીએ છીએ હવે બહુ થઈ ગયું, બસ ઘણું સહન કરી લીધું, ઘણું તારું ચલાવી લીધું, હવે મારાથી નથી થતું. એટલે કે એમાં પણ છે એની સહન શક્તિ આપણી ત્યાંની લિમિટેશન આવી જાય છે, એનાથી આપણે આગળ નથી વધી શકતા આપણે ભૌતિક રસમાં. અને ડેફિનેટલી ભૌતિક રસમાં આપણે શું છે બીજી એક લિમિટેશન ને કે ભાઈ ગતિશીલતામાં પરિવર્તનની જરૂર છે, એટલે કે જો આપણે પ્રોગ્રેસ કરવું હોય આપણે, એટલે કે આપણી ગતિશીલતા જો મેન્ટેન રાખવી હોય તો કન્ટિન્યુઅસલી આપણે ચેન્જ થવું પડે છે. શું કામ ચેન્જ થવું પડે છે? તો કે આ ભૌતિક પ્રકૃતિ જે છે ને એ કન્ટિન્યુઅસલી પરિવર્તનશીલ છે. એ પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતામાં સમજાવે છે કે 8મા અધ્યાયમાં કહે છે કે આ પ્રકૃતિ જે છે એ કન્ટિન્યુઅસલી પરિવર્તન થતું રહે છે અને એના સંદર્ભમાં આપણે આપણું જીવન દરમિયાન કરતા રહીએ છીએ. એટલે કે આપણી બંધારણીય સ્થિતિને કારણે બદલાવ, ઇન્દ્રિય તૃપ્તિ, ચપલ સુખ. એટલે બંધારણીય સ્થિતિ શેની સાથે? તો કે આપણે ત્રિગુણી માયા જે છે એની સાથે આપણે બંધાયેલા છે અને એ કન્ટિન્યુઅસલી ચેન્જ થતી જ રહે છે, ક્ષણે ક્ષણે ચેન્જ થાય છે આપણને. તો એ પ્રમાણે આપણે પણ આપણું જે સુખ ને બધું જે છે આપણને ટેમ્પરરી જ મળે છે. હવે એવી જ રીતે આપણે જોઈએ કે ભક્તિ રસ અમૃત એટલે કે મૃત્યુ રહિત કાયમી છે, એટલે કે જ્યારે આપણે ભક્તિ રસને કેળવીએ છીએ એ આપણે મૃત્યુ રહિત, એટલે કે મૃત્યુ રહિત નો મતલબ શું છે? એ ભક્તિ જે આપણે કેળવેલી છે એ ભક્તિનો રસ જે છે એ આપણી આત્મા જે છે ને ક્યારે મૃત્યુ નથી થતી, શરીર મૃત્યુ પામે છે, એની સાથે આપણા બધા ભૌતિક રસો બી મૃત્યુ પામે છે, પણ જો ભક્તિ રસ જે કેળવેલો હોય છે એ આપણી આત્મા જે છે ને કેરી ફોરવર્ડ કરે છે આપણા આગલા જન્મમાં, એટલે કે એ મૃત્યુ રહિત છે, એને મૃત્યુ બી ટચ કરી શકતું નથી અને કાયમી અને પરમાનન્ટ છે આપણે. અને આગામી શરીર દેવ એટલે કે આપણે ભાગ્ય કહીએ છીએ. દેવ એટલે નો મતલબ ભાગ્ય. હવે ભાગ્ય આપણે કહીએ ને નસીબમાં જે લખેલું હશે એ થશે, નસીબમાં જે હોય એ થવાનું જ છે આપણે. તો એ નસીબ પણ આપણું શેનાથી બનેલું હોય છે? આપણે ઈચ્છા પ્લસ કર્મ પ્લસ દયા, એટલે કે કંઈક ને કંઈક આપણે ઈચ્છા કેળવીએ છીએ. આપણને ભગવાનના અંશ તરીકે આપણો જેમ આત્મા જે છે ને સ્વતંત્રતા મળેલી છે અને એ સ્વતંત્રતાના હિસાબે જ્યારે ભૌતિક દુનિયાના સંસર્ગમાં આવે છે ત્યારે અલગ અલગ ઈચ્છાઓ કેળવે છે અને એ ઈચ્છાઓ કેળવીને એવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે અને એના ઉપર આપણને ભગવાનની કૃપા પણ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ આપણી જે કાંઈ પણ ઈચ્છા હોય ને, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણે બધાના હિતેચ્છુ છે, એટલે કે આપણી કૃપા કરીને, દયા કરીને આપણી ઈચ્છાઓમાં આપણને સાથ આપે છે. એટલે કે એવી રીતે આ બધી જે ચીજ, ત્રણેય ચીજ જોડાય છે એનાથી આપણું ભાગ્ય બને છે, એનાથી આપણું કહીએ કે નસીબ બને છે. અને એ પણ આપણને આગલી ગતિ પણ આપણને એ પ્રમાણે મળે છે, જેવા આપણા કર્મ હોય, જેવા મરતી વખતે આપણા ભાવો હોય, જેવા મરતી વખતે આપણી ઈચ્છાઓ હોય એ રીતે. અને લાસ્ટમાં કૃષ્ણની કૃપાથી આપણે મનુષ્ય તરીકે જીવી રહ્યા છીએ, એટલે કે જે આપણને ત્યારે મનુષ્ય જીવન મળ્યો છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણની કૃપા છે, દયા છે, એના થકી જ આપણને આપણે ભોગવી રહ્યા છીએ. અને હજી આ મનુષ્ય જીવનમાં બી આપણા કર્મોને બધું ડિસાઈડ કરશે કે આપણને આગલી યોની કેવી રીતે મળે અથવા તો મુક્તિ પથના આપણે આગળ વધી શકીએ. હવે પછી આપણે જોશું કે મૂળભૂત સિદ્ધાંત એ છે કે આપણે કોઈને પ્રેમ કરવાની સામાન્ય વૃત્તિ ધરાવીએ છીએ. જો કે ખૂટતો મુદ્દો એ છે કે આપણો પ્રેમ ક્યાં પાછો આપવો જેથી દરેક ખુશ થઈ શકે. એટલે કે જેમ આપણે આગળ કીધું, મનુષ્ય માત્ર જે છે કે મેન ઇઝ અ સોશિયલ એનિમલ, એટલે કે એ સમાજ સાથે બંધાયેલો છે અને એવી જ રીતે પ્રેમ પણ એનો એક જે છે એ એક વાસ્તવિક ગુણ છે, કારણ કે બધાને પ્રેમ કરવાનો એનો એક આત્માનો ગુણ છે આપણે, અને એને કોઈક ને કોઈકને પોતાના જીવનમાં પ્રેમની ખૂટેથી બંધાયેલો જ હોય છે. પણ આ પ્રેમ કોના પ્રત્યે આપણે ઢાળવો, કોના પ્રત્યે આપણે પ્રેમ વરસાવવો એ આપણે જાણતા નથી આપણે, એટલે કે તે ખૂટતું બિંદુ કૃષ્ણ છે. અને જ્યારે આપણને આ આધ્યાત્મિક જ્ઞાન મળી જાય છે કે ભાઈ આપણે કોની તરફ આ બધો પ્રેમ આપણે વરસાવવો જોઈએ કે જેથી કરીને આપણે બધા પ્રત્યે સમત્વ ભાવ, એમાં સમાન ભાવ અને બધા જીવો પ્રત્યે આપણે પ્રેમ ભાવ કેળવી શકીએ. જે પ્રમાણે આપણે એક્ઝામ્પલ લીધું ઓલા ઝાડનો, થડનો અને પાંદડાનો અને પાણીનો.
અને ભક્તિ રસામૃત આપણને શીખવે છે કે કૃષ્ણ પ્રત્યેના આપણા મૂળ પ્રેમને કેવી રીતે ઉત્તેજિત કરવો અને આનંદમય જીવનનો આનંદ માણવો. એટલે કે આપણા આત્માનો જે બેઝિક ઇન્સ્ટિંક્ટ કહીએ એટલે કે પ્રેમ છે. પણ એ પ્રેમ શું છે? આપણે આવૃત થયેલો છે. શેનાથી આવૃત? તો કે આ ભૌતિક દુનિયાના મોહ માયાને આકર્ષણથી. એટલે કે હવે આપણે એને ઉત્તેજિત કરવાનો છે. એટલે કે શું? આપણે એને એક્સાઇટ કરવાનો છે, આપણે એને જગાડવાનો છે, આપણે એને ઉઠાડવાનો છે એ પ્રેમને. અને એ પ્રેમ આપણે કોની તરફ ઢાળવાનો છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ તરફ ઢાળવાનો છે, કે જેથી કરીને આપણું આ જે જીવન છે આપણે આનંદમય આપણે જીવી શકીએ. તો હવે આપણે જોઈએ પ્રેમની વ્યાપકતા. એટલે કે ડેફિનેટલી આપણે શું છે? મા બાપને પ્રેમ કરીએ છીએ, આપણા કુટુંબને પ્રેમ કરીએ છીએ, પત્નીને પ્રેમ કરીએ છીએ, બાળકોને પ્રેમ કરીએ છીએ. આ બધું આપણા કુટુંબમાં આવી જાય છે. સમાજને પ્રેમ કરીએ છીએ, સમુદાયને પ્રેમ કરીએ છીએ. આપણું ગ્રુપ હોય, જેમ કે આપણું શું ઓફિસનું ગ્રુપ અલગ હોય, આપણું કિટી પાર્ટીનું ગ્રુપ અલગ હોય, એકદમ આપણે ભક્તિ અલગ હોય, એકદમ શું બધા સમુદાય હોય આપણા બધા બનેલા. વોટ્સઅપ ગ્રુપ આપણું અલગ હોય. આ બધા સમુદાયોને પણ આપણે પ્રેમ કરીએ છીએ, દેશને પ્રેમ કરીએ છીએ, રાષ્ટ્રને પ્રેમ કરીએ છીએ અને માનવતાને બી પ્રેમ કરીએ છીએ. ઘણા આપણે કહીએ કે ભાઈ હાય માણસ સારો છે એવી રીતે. પણ જ્યાં સુધી આપણે આ પરમ પ્રિય કૃષ્ણને જાણીએ નહીં ત્યાં સુધી પ્રેમાળ વૃત્તિ અપૂર્ણ રીતે પરિપૂર્ણ ભરેલી રહે છે. એટલે કે એ હંમેશા અપૂર્ણ જ હોય છે અને અપૂર્ણથી જ પરિપૂર્ણ હોય છે. એટલે કે ક્યારે પૂર્ણતા પ્રાપ્ત કરી શકતી નથી ક્યાં સુધી જ્યાં સુધી આપણે એ પ્રેમને આપણે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે આપણે નથી ઢાળતા ત્યાં સુધી આપણે. એટલે કે કૃષ્ણને પ્રેમ કરીને દરેક જીવને પ્રેમ કરો, શાંતિ અને સમાધિતા. એટલે કે જો આવી રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણને જો પ્રેમ કરીએ તો એ પ્રેમ બધાને મળી જવાનો છે. આપણે જેમ પાણી થળમાં નાખ્યું, મૂળમાં પાણી નાખ્યું તો બધાને પાણી મળી ગયું, એના પાંદડા ડાળીઓ બધાને મૂળને. એવી રીતે આપણે એ પ્રેમ પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે ઢાળવાનો છે. કૃષ્ણને યાદ કરવું એટલે પોતાની જાતને પણ ભૂલી જવું. એટલે કે એવી રીતે યાદ કરવું આપણે કે ભાઈ આપણે પોતાની જાતને બી ભૂલી જવાનું. અને આપણી પોતાની જાત કઈ? તો કે ભાઈ આપણો આત્મા જે છે આપણે. એટલે કે આપણે શરીરને નહીં પણ આપણી પોતાની અંદર જે રહેલો જે આત્માને છે એને પણ આપણે એકમય અથવા એક લય કરી દેવાનો ભગવાન શ્રી કૃષ્ણની સાથે. એટલે કે સ્વ અનુભૂતિ અને કૃષ્ણ સાક્ષાત્કારમાં. એટલે કે આવી રીતે જયારે આપણને સ્વ અનુભૂતિ થઈ એટલે કે આપણી આત્માની સાથે આપણે રહ્યા અને એ આત્માને પણ આપણે કૃષ્ણભાઈ ભાવના યુગમાં સંપૂર્ણ રીતે ઢાળી દીધો, એનામાં આપણે એને મેળવી દીધો, એનામાં આપણે એને મિક્સ કરી દીધો. એટલે કે એવી રીતે આપણે પ્રેમ કેળવવાનો છે. અને એ પણ સૂર્યપ્રકાશની સમાનતા. એટલે કે શું છે? જેમ સૂર્યના કિરણો હોય છે, જે સૂર્યના કિરણો જેમ આપણે સૂર્યમાંથી નીકળે છે એવી જ રીતે આપણો આત્મા જે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણમાંથી નીકળેલો છે. હવે એવી રીતે જેમ આપણે સૂર્યના કિરણો જેમ આપણે માની લો અંધારું થાય અથવા જયારે સૂર્ય આથમવાનો હોય ત્યારે શું એના બધા કિરણો બી શું આથમી જાય, એટલે કે સમેટાઈ જાય. તો આપણે પણ એ રીતે આપણે આપણા આથમમાં પહેલા આપણા શરીરને આથમમાં પહેલા આપણે પણ છે ને એની અંદર સમાઈ જવાનું છે. એ રીતે આપણે આપણો પ્રેમ ભાવ કેળવવાનો છે. આ રીતે આપણે એક્ઝામ્પલ આપીને કમ્પેરિઝન આપણને સમજાવે છે. હવે પછી જોઈએ જે આપણે ચૈતન્ય ચરિતામૃતમાં લખેલું છે પ્રથમ વર્ગની ભક્તિ એટલે કે શુદ્ધ ભક્તિની સેવાની વ્યાખ્યા. એટલે કે એકદમ પ્યોર ભક્તિ કોને કહેવાય એની વ્યાખ્યા આપણે જાણીએ તો કે પ્રથમ વર્ગની ભક્તિ સેવા કૃષ્ણની સેવામાં સંપૂર્ણ રીતે વ્યસ્ત રહેવાની, ભગવાનની અનુકૂળ સેવા કરવાની વૃત્તિ તરીકે ઓળખાય છે. એટલે કે કહીએ ને આપણે 24 કલાક જો આપણે ભગવાનની આવી ભક્તિમાં અને સેવામાં જો પ્રવૃત્ત રહી શકીએ આપણે તો એ આપણી એકદમ શુદ્ધ ભક્તિ કહેવાય છે આપણે. પણ ડેફિનેટલી એ તો પોસિબલ છે નહીં આપણે. તો પછી હવે આપણે આગળ જોઈએ કે ભાઈ પ્રાથમિક એટલે સ્વરૂપ લક્ષણ આપણે કેવી રીતે કેળવવાની છે આપણે. તો કે ભાઈ કૃષ્ણ અનુશીલ નામ એટલે કે ખેડાણ. એટલે કે જેમ આપણે ખેતી કરતા હોઈએ તો સૌપ્રથમ આપણે શું જમીનને ખેડીએ આપણે, અને જમીનને ખેડીએ પછી એમાં બીજ ને બધું આપણે વાવીએ. તો આપણે પણ સૌપ્રથમ પહેલા આપણે એ ભક્તિમાં આપણે પ્રવૃત્તિ થયા પહેલા આપણે ખેડાણ કરવાનું છે આપણી અંદર પોતાનું. અને એ ખેડાણ કરીને આપણે કૃષ્ણના આનંદ માટે એટલે કે ભાઈ આચાર્યોને અનુસાર એટલે કે જે પ્રમાણે 2-3 રીતે આપણે જે માની લો આપણું પોતાનું અંદર આપણે ઇન્ટ્રોવર્ટ જેને આપણે કહીએ આપણે ખેતી કરીને આપણા શરીરની અંદર અલગ જેમ જમીનને આપણે ખેડીએ એવી તેમ આપણે પોતાની અંતરાત્માને આપણે ખેડવાની છે. એની અંદર આપણે સારા ગુણોનું નિરૂપણ કરવાનું છે, સત્વગુણનું નિરૂપણ કરવાનું છે અને જે ખરાબ ગુણો છે આપણે એને બહાર કાઢવાના છે અથવા તમો ગુણો અથવા રજોગુણોને બહાર કાઢવાના છે. એવી રીતે આપણે ખેડાણ કરવાનું છે અને આપણે કૃષ્ણના આનંદ માટે એટલે કે ડેફિનેટલી એમની સાથે પ્રવૃત્ત થવા માટે. અને આના સંદર્ભમાં આપણને જો કોઈ એવા આચાર્યનો આપણને સંગાત મળી જાય તો આપણે એને ફોલો કરી શકીએ છીએ, તો આપણે એને અનુસરી કરી શકીએ છીએ.
અને અનુકેલન એટલે કે અનુકૂળ, એટલે કે આ બધી ચીજ શું છે આપણી અનુકૂળતા પ્રમાણે આપણે કરવાની હોય છે પ્રાથમિક સ્ટેજમાં, એટલે કે ઇનિશિયલ સ્ટેજમાં. કારણ કે એ તબક્કો જે છે આપણે એટ અ ટાઈમ આપણે બધું ન કરી શકીએ કે ચાલો આપણે માની લો આપણે પીએચડી બી કરવું છે તો તરત ને તરત આપણે સીધા પીએચડી ના ફાઇનલ ક્લાસમાં નથી જઈ શકતા. આપણે સ્ટાર્ટિંગ થી જ બધું શરૂ કરવું પડે. આપણે પેલા ગ્રેજ્યુએટ થવું પડે, પોસ્ટ ગ્રેજ્યુએટ થવું પડે, માસ્ટર્સ થવું પડે, પછી જેને આપણે પીએચડી થાય. એટલે કે આવી રીતે આપણે અનુકૂળતા પ્રમાણે આપણે એમાં આસ્તે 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 આગળ વધવાનું છે. અને પછી હવે ગૌણ તટસ્થ લક્ષણ એટલે કે અન્યાભિલાષિતા શૂન્યમ એટલે કે ગુહ્ય હેતુથી મુક્ત. એટલે કે આનો મતલબ શું છે કે ભાઈ આપણે અંદરમાં જે છે ને આપણી બધી અલગ અલગ અભિલાષાઓ ને બધું હોય છે. આ બે શબ્દ અથવા ત્રણ શબ્દનું મિક્સ છે, એટલે કે અન્ય ભિલાષા સીતા એટલે કે અન્ય એટલે અલગ અલગ, પછી અભિલાષા એવી રીતે એટલે કે અન્ય બધી ઈચ્છા હોય છે. એ બધી ઈચ્છાઓને આપણે શૂન્ય કરવાની છે, એને ઝીરો ઇન કરવાનું છે આપણે. એટલે કે આવી રીતે ભૌતિક દુનિયાની બધી જે આપણે ઈચ્છાઓ બધા જે છે એને આપણે ઝીરો ઇન કરીને આ રીતે આપણે આગળ વધવાનું છે. અને જ્ઞાન કર્માદિ અનાવૃત્તમ એટલે કે આ બધું ચીજ આપણે ક્યારે કરી શકીએ જ્યારે આપણને આ બધું આધ્યાત્મિક જ્ઞાન આપણને મળી જાય ત્યારે. એટલે કે જ્ઞાન આપણને મળી જાય પછી જ્ઞાનને સમજીએ અને એ જ્ઞાનમાં પછી આપણે આચરણ કરીએ, એટલે કે પ્રમાણે આપણે કર્મ કરવા માંડીએ અને એવી રીતે આપણે એમાં અનાવૃત થઈએ. અનાવૃત એટલે કે શું, જે પ્રમાણે આપણા આત્માના ઉપર જે બધા આવરણો લાગેલા છે એ આપણા આવા જ્ઞાન, કર્મ અને સેવા અને ભક્તિ દ્વારા આપણે બધા આવરણોને એક પછી એક આપણે હટાવીએ. જેમ આપણે એક એક પળ હોય ને એવી રીતે એક એક પળથી આપણે બધા આવરણો જે બધા છે આપણે એને હટાવવાના છે. હવે એના સંદર્ભમાં આપણે જાણીએ કે માત્ર ચેતના જ આપણને મદદ કરી શકતો નથી. એટલે કે આ બધી ચીજમાં શું આપણને ખાલી આત્મા જ આપણને મદદ કરે છે, એકલો ઈ જ આપણને હોય તો થઈ જાય? તો ડેફિનેટલી નોટ. એ પણ આપણને પૂરેપૂરો પર્યાપ્ત રીતે નથી થઈ શકતો. અને એ પણ આપણને કેવી રીતે નથી થઈ શકતો એ પણ આપણે જાણીએ તો કે સૌ પ્રથમ આપણે કેળવણી એટલે કે પ્રવૃત્તિ. એટલે કે આપણે જ્યારે આ બધું જ્ઞાન આપણને મેળવીએ છીએ ત્યારે પછી આપણે એને કેળવવાનું છે. અને જ્યારે કેળવવાનો મતલબ શું છે, આપણે કોઈક ને કોઈક આપણે પ્રવૃત્તિમાં આપણે ઇન્વોલ્વ થવાનું છે, એટલે કે આપણે એક્ટિવ થવાનું છે આપણે. એટલે કે પ્રવૃત્તિઓ શું બે ટાઈપની હોય, પ્રવૃત્તિ અને નિવૃત્તિ. એટલે પ્રવૃત્તિ એટલે કે આપણે એમાં એક્ટિવ થઈએ, કંઈક ને કંઈક આપણે એક્શન લઈએ. અને નિવૃત્તિ મતલબ શું, તો કે ના આ મારથી નહીં થાય, આ મારે નથી કરવું. એટલે એ આપણે બીજા ટાઈપની નિવૃત્તિ થઈ, એ પણ પ્રવૃત્તિઓનો જ પાર્ટ છે. પણ શું આપણે એમાં નકારાત્મક છીએ, આપણે એમાં ડીએક્ટિવ છીએ, આપણે ઇનએક્ટિવ છીએ આપણે. એટલે કે એ રીતે આપણે કરીએ છીએ. અને અનુકૂળને સ્વીકારવું અને પ્રતિકૂળ નિકારવું. એટલે કારણ કે હંમેશા આપણે શું હોય છે, આમાં જે આપણને ભાવતું અને ગમતું હોય એ આપણે પેલા તરત આપણે શરૂ કરી દઈએ, હા ચાલો આમાંથી થઈ જશે. અને જેમાં ન ભાવતું અને ન ગમતું હોય એટલે કે જે આપણને પ્રતિકૂળ લાગતું હોય આપણે તરત ના પાડી દઈએ. જેમ કે ડુંગળી લસણ છોડવાના છે, આપણે ન છોડી શકતા હોઈએ. શું છે બીજું એક કામ કરે હું ઓછું ખાઈશ કે આમ કરે, એટલે કંઈક ને કંઈક આપણે એમાં એડજસ્ટમેન્ટ કરીએ, બાંધછોડ કરીએ આપણે. અથવા તો ચા કોફી બંધ કરવાનું કે છે, ના ભાઈ સદંતર તો નહીં થાય મારથી હમણાં, એટલે કે હમણાં એને થોડું સાઈડમાં બાજુમાં મૂકીએ. એટલે કે આવી રીતે બધું આપણે કરતા હોઈએ છીએ પ્રવૃત્તિઓમાં. અને આ બધું શેનાથી થાય છે, તો કે આપણા વિચાર, લાગણી અને ઈચ્છા જે બધી આપણે મન અને ઇન્દ્રિયો સાથે સંકળાયેલા છીએ આપણે. એટલે કે ઈચ્છા એટલે કે કોઈ પણ અભિલાષા ને બધું આપણે કેળવીએ છીએ એ રીતે. ભગવાનને પ્રસન્ન કરવા સિવાયની કોઈ પણ ઈચ્છા એ ભૌતિક ઈચ્છા છે. એટલે કે આ બધું ચીજ આપણે સાચું જ્ઞાનનો મતલબ શું છે કે ભાઈ જે કાંઈ પણ આપણે ઈચ્છા ને બધું કેળવીએ છીએ એમાં કૃષ્ણમાં ઈચ્છા હોવી જોઈએ. કર્મ કરીએ છીએ એમાં કૃષ્ણ ભાવના યુક્ત કર્મ હોવા જોઈએ. એના સિવાયનું જે છે એ બધું આપણે ભૌતિક ઈચ્છા અને ભૌતિક કર્મ અથવા તો કર્મકાંડમાં ગણાઈ જાય છે. અને ભક્તિ સેવા આંતરિક ઉર્જા હેઠળ છે. એટલે જ્યાં સુધી આપણને અંદરથી આ બધા ભાવો ન આવે, અંદરથી આપણું મન જાગૃત ન થાય ત્યાં સુધી કહીએ ને આપણને આત્મા પણ એટલા જ માટે સ્ટાર્ટિંગમાં કીધું છે કે ચેતના પણ આપણને સંપૂર્ણ રીતે પૂરેપૂરી મદદ કરી શકતી નથી. આપણે અંદરથી પેલા આ બધી ઈચ્છાઓ કેળવવાની છે, ત્યારે જઈને આપણે એમાં પ્રવૃત્ત થઈ શકીએ છીએ. પછી હવે આપણે જોઈએ કે ભક્તિ રસામૃત સિંધુની સામગ્રી ચાર બાજુનો મહાસાગર. એટલે કે આખું જે પુસ્તક છે આપણે 4 ભાગોમાં ડિવાઈડ કરેલું છે. જેમ આપણે 4 દિશા હોય ને, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, એવી રીતે આપણે ઉત્તર વિભાગ, દક્ષિણ વિભાગ, પૂર્વ વિભાગ અને પશ્ચિમ વિભાગમાં ડિવાઈડ થયેલું છે. આપણે અત્યારે પૂર્વ વિભાગથી પહેલા આપણે શરૂ કરશું, જેમાં આપણે લગભગ 19 પ્રકરણ છે. પછી દક્ષિણ વિભાગમાં 20 થી 34 પ્રકરણ છે, પશ્ચિમ વિભાગમાં 35 થી 44 અને ઉત્તર વિભાગમાં 45 થી 51 પ્રકરણ છે. આ એક શોર્ટમાં એની સમરી છે આપણે. અને એક એક આપણે જે કહીએ ને
એમાં શું છે એ આપણે એમાં એક ચેપ્ટર જે છે એ લહેર રૂપી છે આપણે, એટલે કે પેલા તો 4 આપણે વિભાગો થઈ ગયા આપણે, જે આપણે અલગ અલગ આપણે ઉત્તર દક્ષિણ પૂર્વ પ્રમાણે સમજ્યા, અને એમાં જે આપણે ચેપ્ટરો ની બધા આવે છે આપણે પ્રકરણો જે આવે છે લહેર તરીકે આવે છે આપણે. તો હવે આપણે પહેલું પ્રકરણ આજે શરૂ કરીએ. આપણે પહેલું પ્રકરણ છે આપણે શુદ્ધ ભક્તિ સેવાની લાક્ષણિકતાઓ. એટલે કે અત્યાર સુધીમાં આપણે જાણ્યું કે આખી આ ભક્તિ રસામૃત સિંધુનો આપણે પ્રસ્તાવના જાણી, એનો ઉદ્દેશ શું છે, સાથે સાથે આપણે લેખકનો પરિચય જાણ્યો, અને આ બધું ચીજ આપણને એપ્લાય કરવામાં કેવી રીતે આપણને સહાયરૂપ થાય છે, શું અડચણ આવે છે, એ અડચણોને આપણે કેવી રીતે દૂર કરવી, એ બધી ચીજ આપણે આમાં કવર કરવાની છે. એ બધી અત્યારે આપણે શોર્ટમાં જાણી. હવે આપણે પ્રકરણમાં જઈએ છીએ. તો સૌથી પહેલું પ્રકરણ છે આપણે શુદ્ધ ભક્તિ સેવાની લાક્ષણિકતાઓ. એટલે કે માની લો કોઈ આપણે શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થયેલો હોય, તો એની લાક્ષણિકતા શું, અથવા તો આપણને ખબર કેવી રીતે પડે કે હા ભાઈ આપણે શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થયેલા છે, અથવા તો આપણને સિગ્નલ કેવી રીતે મળે, એના સિમ્ટમ્સ શું. જેમ કે આપણે કોઈ બીમારી હોય તો પેલા આપણને ડોક્ટર શું જોવે, એના સિમ્ટમ્સ જોવે કે આમાં કેવા કેવા સિમ્ટમ્સ છે. ખાંસી આવે છે, ઉધરસ આવે છે, કફ આવે છે, તાવ આવે છે, તાવ કેટલો આવે છે, કેટલા વખત તાવ રહે છે, બ્લડ ટેસ્ટ શું છે, આ બધા શું સિમ્ટમ્સ એમ આપે. એટલે કે એવી જ રીતે આપણે ભક્તિમાં પણ જો આપણે શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય તો આપણા સિમ્ટમ્સ આવે, આપણને સિગ્નલ આવે, આપણને સાઇન આવે. તો એ આપણે જાણશું આપણે પેલા અંકમાં. આપણે પેલા તેમાં આપણે પેલા 6 ચીજ જે છે આપણા સિમ્ટમ્સ છે આપણે કે ભાઈ આપણે શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થયેલા છીએ આપણે. એમાં પહેલું સિમ્ટમ શું છે, તો કે ભાઈ ભૌતિક તકલીફમાંથી રાહત. આ પહેલું છે ને એટલું મોટું રાહત આપણે આપે છે ને એટલી બધી શાંતિ આપણને છે ને આપણને કે વાત ન પૂછો. એટલે કે આ ભૌતિક દુનિયામાં જે કાંઈ પણ આપણને તકલીફો છે, પ્રોબ્લેમ છે, ડિફિકલ્ટી છે, અને આપણે કહીએ છીએ કે ભાઈ આ દુઃખાલયમ અશાશ્વતમ, એટલે કે આ શરીર જે છે આપણો ઇન્દ્રિય ગ્રામ જે છે આપણને આ મૃત્યુ લોકમાં આવ્યા પછી આપણને કંઈક ને કંઈક આપણે તકલીફોમાં રહેવાનું જ છે, એમાં સાથે સાથે જ આપણે જીવવાનું છે. તો એમાં છે ને આપણને બહુ સરસ મજાની રિલીફ મળે છે, રાહત મળે છે આપણને. કેવી રીતે રાહત મળે છે આપણે એ પણ આપણે ડિટેલમાં આપણે જાણશું. બીજું શું, તો કે શુભ કલ્યાણની શરૂઆત. એટલે કે જ્યારે આપણે શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થઈએ પછી કંઈક ને કંઈક આપણી સાથે સારી ઘટનાઓ થવા માંડે, અથવા તો સારી ચીજો બધી થવા માંડે, અથવા તો આપણને શુભતાના એટલે કે શુભના આપણને લક્ષણો દેખાવા માંડે. અને પછી ત્રીજું ચીજ છે શું છે, તો કે દિવ્ય આનંદમાં મૂકે છે. એટલે કે ભૌતિક આનંદમાં નહીં, પણ આપણને એક દિવ્ય અલૌકિક આનંદમાં છે ને આપણને આ ભક્તિ લઈ જાય છે. એટલે કે આપણે છે ને એક અલગ લેવલમાં છે ને આપણી જિંદગી જીવવા માંડીએ છીએ પછી આપણે. કારણ કે ભૌતિક દુનિયાથી આપણે થોડા ઘણા અલિપ્ત થઈ જઈએ છીએ, અને આપણે ઓલરેડી આપણે આત્મ સાક્ષાત્કારના માર્ગ ઉપર આપણે આગળ વધતા હોઈએ છીએ. અને ત્યારે આપણને જે આનંદ મળીએ છીએ ને એટલો સરસ આનંદ મળે છે કે વાત ન પૂછો. જેમ કે આપણે એક એક્ઝામ્પલ લઈએ, આપણે કોઈક આપણે માની લો નવા લગ્ન ને બધું થયા છે. હવે 2, 5, 10 વર્ષ પછી સાસરે રહીએ અને પછી જેમ દર વર્ષે પિયર જતા હોય અથવા 2-3 વર્ષે પિયર જતા હોય ત્યારે કેવો સરસ આનંદ મળે એ વહુને આપણે, હા હવે મારે પિયર જવાનું છે. એટલે કે શું કામે, તો કે સાસરાથી અલગ થઈ ગયા, સાસરાથી અલિપ્ત થઈ ગયા, અને હવે પોતે પિયર જાય છે. તો એવી જ રીતે જયારે આપણે શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થઈએ છીએ ને આપણે ભૌતિક દુનિયાથી અલગ થઈ જઈએ છીએ. અને આપણને જેમ આપણે નવી બહુ જેમ પિયર જાતી હોય કેવું એને આનંદ મળે, કેવું સુખ મળે, એવો આપણને છે ને દિવ્ય આનંદ મળે છે, અલૌકિક આનંદ મળે છે આપણને આ શુદ્ધ ભક્તિમાં આપણે પ્રવૃત્ત થઈએ તો. પછી શું ભાગ્ય જ પ્રાપ્ત થાય છે. હા, એ બધું છે. આ બધા બેનિફિટ તો બરાબર છે આપણે જાણશું, પણ આ ભક્તિ પ્રાપ્ત કરવી છે ને બહુ દુર્લભ છે અને બહુ ડિફિકલ્ટ છે. કારણ કે આટલી શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થવી જ્યાં સુધી એમની કૃપા ન થાય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની, એના વગર આપણને આવી શુદ્ધ ભક્તિ બી આપણને પ્રાપ્ત ન થઈ શકે. અને જેને પ્રાપ્ત થાય છે એના માટે બહુ મૂલ્ય ચીજ છે આપણે. પછી 5મી ચીજ એટલે કે શુદ્ધ ભક્તિની સેવા કરનારાઓ મુક્તિથી કલ્પનાનો પણ ઉપહાસ કરે છે. એટલે કે પછી શું છે, એ એટલો અલૌકિક અને દિવ્ય આનંદ અનુભવે છે ભગવાનની ભક્તિ અને સેવામાં કે જે આજે ઘણા બધા માણસો આજે છે ને મુક્તિ માટે ઝંખતા હોય છે. કોકને જ્ઞાન હોય છે એટલા માટે મુક્તિ ઝંખતા હોય છે, કોક આ ભૌતિક દુનિયાથી પોતાના જીવન રૂપે કંટાળી ગયા હોય છે, એનાથી છુટકારો મેળવવા માટે મુક્તિને ઝંખતા હોય છે. પણ જે લોકો આવી શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત હોય છે ને એ લોકોને માટે આ મુક્તિ પણ છે ને કાંઈ ઇમ્પોર્ટન્ટ નથી.
એ લોકો મુક્તિ માટે પણ છે ને ઝંખતા નથી. મુક્તિથી પણ એ લોકોને પર જોવે છે. શું જોવે છે? તો કે ભગવાનનું સાનિધ્ય જોવે છે, ભગવાનનો સહવાસ જોવે છે, ભગવાનની ભક્તિ જોવે છે, ભગવાનની સેવા જોવે છે. એ કે છે ભગવાનને એ જ પ્રાર્થના કરે છે કે ભગવાન મને તમારી નિત્ય સેવા અને ભક્તિ પ્રદાન કરો, બસ એનાથી વધારે મારે કાંઈ નથી જોતું. એના માટે મુક્તિ પણ પછી ગૌણ થઈ જાય છે આપણે. અને છઠ્ઠી ચીજ એટલે કે એકદમ અલ્ટિમેટ ચીજ છે, તો કે શ્રી કૃષ્ણને આકર્ષે છે. એટલે કે પછી શું છે, આવો જે શુદ્ધ ભક્ત હોય છે, ભગવાન શ્રી કૃષ્ણ એના તરફ આકર્ષિત થાય છે. કારણ કે શ્રી કૃષ્ણનો મતલબ શું છે કૃષ્ણ શબ્દનો? તો કે ભાઈ બધા લોકો એના તરફ આકર્ષિત થાય, અને ભગવાન શ્રી કૃષ્ણ પણ બધાને આકર્ષિત કરે છે એ રીતે. પણ આમાં તો શું છે, જયારે આવો શુદ્ધ ભક્ત થઈ જાય છે ને, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે ભક્ત તરફ આકર્ષિત થાય છે, અને એ એનો પ્રિય ભક્ત બની જાય છે. જે આપણે જોશું કે 12મા અધ્યાયમાં ભક્તિ યોગમાં ભગવાન શ્રી કૃષ્ણે દરેક જગ્યાએ આપણને જયારે બધા સ્ટેપ્સ વર્ણવ્યા પછી લગભગ ભક્તોના ગુણો વર્ણવે છે, ત્યારે દરેક શ્લોકમાં કહે છે એ મારો પ્રિય ભક્ત છે, એ મારો અત્યંત પ્રિય ભક્ત છે, એવી રીતે વર્ણવે છે. કારણ કે આવા ભક્તો પ્રત્યે ભગવાન શ્રી કૃષ્ણને પોતાને એટ્રેક્શન થાય છે, અને એ પોતે એના તરફ આકર્ષાય છે. ત્યારે બાકી જે બધા એના તરફ આકર્ષાય છે ને પછી પણ ગૌણ થઈ જાય છે આપણે. તો આપણે 6 આપણા સિમ્પટમ્સ છે આપણે, જો આપણે શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોઈએ તો. હવે આ બધી ચીજને આપણે અલગ રીતે ડિટેલમાં બી થોડી ઘણી સમજશું. સૌ પ્રથમ આપણને ભક્તિથી તકલીફ દૂર થાય છે. કઈ તકલીફ? તો કે ભાઈ ભૌતિક દુનિયાની બધી જે તકલીફો છે આપણને દૂર થતી જાય છે. તો કે કેવી રીતે દૂર થાય છે? તો કે તે શરણાગતનું રક્ષણ કરે છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે શું કીધેલું છે? જે મારા શરણમાં આવશે એને ભગવાન શ્રી કૃષ્ણ જેમ કે 18મા અધ્યાયમાં અર્જુનને શું કહે છે? બધા ધર્મો છોડીને તું મારી શરણાગતિ લે, તને બધા પાપ કર્મોથી હું તને મુક્ત કરીશ. એટલે કે જ્યારે આવી રીતે ભગવાનની શરણાગતિ લઈએ છીએ, ભગવાનની શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત કરીએ છીએ, ત્યારે આપણને શું છે? ડિવાઇન પ્રોટેક્શન મળે છે. ભગવાન શ્રી કૃષ્ણનું પ્રોટેક્શન મળે છે, અને એ પ્રોટેક્શન અથવા એ રક્ષણની સામે બધા નકામા છે. જ્યારે એમનું રક્ષણ મળી જાય ત્યારે પછી આપણને એટલા જ માટે આપણને દિવ્ય ભૌતિક દુનિયાની જે કાંઈ પણ બધી તકલીફો આવે છે એ બધું આ દિવ્ય જે રક્ષણ મળેલું છે આપણું એક કવચ બની જાય છે, અને એ કવચની સામે એ બધા જે આપણે પ્રત્યાઘાત જે આપણી ઉપર થાય છે એ બધા નષ્ટ થઈ જાય છે, અને આપણું કવચ જે છે એ બધું ઝીલે લે છે. કારણ કે એ કવચ કોનું છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણનું એક કવચ છે આપણી પાસે. પછી શું છે કે જે વર્તમાન અને પાછલા પાપોને કારણે પીડાય છે, ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે અર્જુનને કીધું, આપણે પણ લીધું હમણાં એ શ્લોક આપણે, કે તને બધા પાપ કર્મોથી નષ્ટ કરીશ. એટલે પાપ કર્મો એટલે કે એવું નહીં કે ખાલી આ જન્મના, આ જન્મમાં પણ કંઈક ને કંઈક એવા કર્મ કર્યા હશે કે જે આપણે પાપ કર્મ કર્યા હશે જાણતા અજાણતા, અને પાછલા જન્મના બી હશે જે આપણે ભૂલી ગયા છે, પણ ભગવાન શ્રી કૃષ્ણને બધા યાદ છે. તો એ આપણા બધા આ જન્મના અને પાછલા જન્મોના પાપ કર્મોમાંથી પણ આપણને મુક્ત કરી શકે છે. એટલા માટે આપણને ભૌતિક દુનિયાની તકલીફો આપણને દૂર થયેલી લાગે છે. ઘણા પાપ કર્મો તો એવા હોય છે, અથવા તો ઘણી તકલીફો એવી હોય છે કે જે આપણને ટચ કરીને વહી જાય છે, આપણને ખબર બી નથી પડતી. કારણ કે આપણે પછી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના કવચમાં હોઈએ છીએ આપણે. પછી પાપો અજ્ઞાન, પરિપક્વ અને અપરિપક્વ પરિણામોને કારણે થાય છે. એટલે કે ડેફિનેટલી આપણે જે પાપ કર્મો કરતા હોઈએ છીએ, ક્યારેક જાણતા હોઈએ છીએ, ક્યારેક અજાણતા હોઈએ છીએ, ક્યારેક જ્ઞાનમાં આપણે કરીએ છીએ, ક્યારેક અજ્ઞાનમાં કરીએ છીએ, અને એ જે આપણા પાપ કર્મોના જે ફળો જે છે આપણે ક્યારેક પાકેલા ફળ હોય છે, એટલે કે ક્યારેક એ જન્મમાં જ આપણે ભોગવી લઈએ છીએ, ક્યારેક આપણને આગલા જન્મમાં બી પણ એટલે કે અપરિપક્વના હોય છે ત્યારે, અને આગલા જન્મમાં આપણને ભોગવવા પડે છે. એટલે કે પાપી પ્રવૃત્તિઓથી સાંકળ જે પીડિત આત્માને જીવનભર ખેંચી જાય છે. એટલે કે આવી રીતે આપણી આત્મા જે છે એ છે આપણે કંઈક ને કંઈક એવી જે પ્રવૃત્તિઓ કરી, જેમ આપણે જાણ્યું ને આપણું ભાગ્ય કેવી રીતે બંધાણું, તો કે આપણી ઈચ્છાથી, આપણા કર્મથી અને આપણી દયાથી. એટલે કે એવી રીતે આપણું ભાગ્ય બંધાણું, અને એ બધી ચીજ આપણું ભાગ્ય ને આપણે કહીએ છીએ નસીબ. અને એ નસીબ કાંઈ નથી પણ આપણી જે આત્મા જે છે એ જયારે એક શરીરમાંથી બીજા શરીરમાં આપણને કેળવી એટલે કે રૂપાંતરિત થાય છે, ત્યારે આ બધી ચીજ કે પોતે કેરી ફોરવર્ડ કરે છે. એ જ આપણું કહી શકીએ કે આપણું ભાગ્ય છે, એ જ આપણું નસીબ છે. બાકી નસીબ નામનું બીજું કોઈ એવી કોઈ ચીજ નથી, પણ એ આપણા જ ઈચ્છા, આપણા કર્મો અને આપણી જ પ્રમાણે જે પ્રમાણે ભગવાનની દયા હોય એ પ્રમાણે છે આપણે. એના સંદર્ભમાં આપણે શાસ્ત્રીય પુરાવા વિશે બધા આપણે કે આપણે આ બધા ભાગવતમમાંથી અને ચૈતન્ય ચરિતામૃતમાંથી લેવામાં આવેલા છે. આપણે જે મારા વાલા ઉદ્ધવ, મારી માટે ભક્તિમય સેવા એ ધગધગતી અગ્નિ જેવી છે, જે તેને પૂરા પાડવામાં આવેલ
અમર્યાદિત બળતણને બાળીને રાખ બની જાય છે. એટલે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ ઉદ્ધવજીને જ્યારે જ્ઞાન આપતા હતા, એટલે કે જે આપણે ઉદ્ધવ ગીતા તરીકે જાણીએ છીએ, એમાંથી આ ટાંકવામાં આવેલું છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે મારી ભક્તિ જે છે એક આગની, આપણે જેમ છે આગને પ્રગટાવીએ અને એમાં બધું આપણે હોમીએ તો કેવી રીતે બળીને ભસ્મ થઈ જાય, તો એવી રીતે જ્યારે આપણી અંદર આવી ભક્તિની અગ્નિ પ્રગટાવીએ છીએ તો આપણા જે કાંઈ પણ પાપ કર્મો બધા જે છે આપણા અંદર એની બધા હોમાઈ જાય છે અને બધા આપણે નષ્ટ પામે છે. કોઈ પણ વ્યક્તિ જે 9 પ્રકારની ભક્તિ સેવા કરે છે, ભલે તે કૂતરા ખાનારાઓના પરિવારમાં જન્મે, તે તરત જ યજ્ઞ કરવા માટે લાયક બની જાય છે. એટલે કે 9 પ્રકારની આપણે ભક્તિ જાણીએ છીએ, 9 પ્રકારે ભગવાનની ભક્તિ થઈ શકે. એમાં જ્યારે પણ કોઈ પ્રવૃત્તિ થાય છે, ભલે ગમે તેટલા પાપ કર્મો કર્યા હોય, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા અધ્યાયમાં બી ભગવદ્ ગીતામાં બી સમજાવેલું છે કે જે પાપીમાં પાપી હોય અથવા જેને બહુ દુષ્ટ કર્મો કર્યા હોય, એ પણ જ્યારે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય છે તો એને તરત સાધુ માનવો જોઈએ. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભગવદ્ ગીતામાં વર્ણવેલું છે. તો એ પ્રમાણે અહીંયા કહેવાનો મતલબ છે કે પછી તરત જ યજ્ઞ કરવા માટે પ્રવૃત્ત થાય છે. યજ્ઞ એટલે કે શું? કલયુગમાં આપણે ભગવાનનું નામ લેવામાં આપણે પ્રવૃત્ત થાય છે. પછી હવે આપણે આગળ જોઈએ કે આપણે આજે ભૌતિક દુનિયાના જે બધા કલેશ ને બધા જે છે એ આપણે જાણીએ કે એ આપણને શું કામે કલેશ આપણને નડતરરૂપ થાય છે, તો શું કામે આપણને કલેશ બધા લાગે છે. એટલે કે કલેશ શું છે? આપણને ભૌતિક તકલીફો આપે છે. કઈ 3 કારણો છે? તો કે ભાઈ આપણે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, એટલે કે જન્મ તો થઈ ગયો છે, મૃત્યુ છે, જરા છે, બુઢાપો છે, અને વ્યાધિ એટલે કે બધી જે તકલીફો આવે છે. અથવા તો આપણે આધિ, વ્યાધિ, ઉપાધિ, એ 3 રીતે બી લઈ શકીએ. આધિ એટલે કે શું? આપણે પોતાની શરીરના રિલેટેડ આપણને કોઈ પ્રોબ્લેમ હોય, ડિફિકલ્ટી હોય એ. વ્યાધિ એટલે કે શું ભાઈ? કોઈક માણસના રૂપે આપણને કોઈક આપણને નડતર અથવા પ્રોબ્લેમ ઉભા થાય. અને વ્યાધિ એટલે કે જે કુદરતી આફત હોય, જે આપણા કોઈના કંટ્રોલમાં હોય, એટલે કે આધિ, વ્યાધિ, ઉપાધિ, અથવા તો મૃત્યુ, બુઢાપો, અથવા તો જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. એ પ્રમાણે બધી આપણે 3 પ્રકારની લઈ શકીએ આપણે. અને ભક્તિ સેવા સર્વોચ્ચ, કારણ કે માત્ર ભક્તિ સેવા ત્રણેયનો સામનો કરી શકે છે. એટલે કે જેમ આપણે આગલું જાણ્યું કે આપણે જ્યારે આવી ભગવાનની ભક્તિમાં બની આપણે રચ્યા પચ્યા રહીએ છીએ, ત્યારે આપણી પાસે એક સુરક્ષા કવચ બની જાય છે. અને દિવ્ય કવચ હોય છે, જેમાં આપણે કર્ણ શું છે? દિવ્ય કવચ અને કુંડળ સાથે જન્મ્યા હતા આપણે. અને એ પ્રમાણે આપણી પાસે જ્યારે આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ છીએ, એ જે દિવ્ય કવચ છે, એ જ એક જ કવચ એવું છે જે આપણી આ ત્રણેય આધિ, વ્યાધિ, ઉપાધિ કયો અથવા તો જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ કયો એનો સામનો કરી શકે છે. બાકી કોઈ કવચ આપણને એના બધા જે બાણો આવે છે એને આપણે તરત આપણને વિંધી નાખે છે. ખાલી આ ભક્તિનું કવચ જ એવું છે જે બધા બાણોને ઝેલી શકે છે અને એને વિંધી નથી શકતું અને એનો પ્રત્યાકાર બી કરી શકે છે. એટલે કે ડેફિનેટલી આ જ રીતે આપણો ભક્તિનો જે આપણે જ્યારે રસ કરીએ છીએ આપણે, ત્યારે આપણી બધી ભૌતિક દુનિયાની જે બધી તકલીફો જે છે એ બધી આપણી દૂર થતી જાય છે. અને આ એક ડાયાગ્રામ જે છે આપણે કે બી માની લો આપણે જાણતા હોઈએ, અજાણતા હોઈએ, જ્ઞાન હોય, અજ્ઞાન હોય, વિદ્યા હોય, અવિદ્યા હોય, એટલે કે એ રીતે કંઈક ને કંઈક આપણે એવી ઈચ્છા કેળવી અને એ ઈચ્છાથી આપણે કોઈક ને કોઈક એવું પાપ કર્મ આપણે કરી લીધું. એટલે કે પાપ કર્મનું આપણું બીજ રોપાણું. હવે એ જે પાપ કર્મનું જે બીજ રોપાણું છે એ તરત ને તરત તો આપણે નથી પાકવાનું. જેમ આપણે કોઈ બી બીજ વાવીએ તો એને કેટલો ટાઈમ લાગે છે આપણે. તો એ જ આખી જે સાયકલ છે આપણને પછી હવે જાણશું આપણને કે આગલા આપણને કેવી રીતે આપણને એ આતે ફળ આપે છે આપણને. કે પાપ જીવનનું ચક્ર જે છે એ કેવી રીતે ચાલ્યા કરે છે. એટલે કે પાપી પ્રતિક્રિયાના 4 તબક્કા હોય છે. ઉપમા બીજમાંથી ઝાડના વિકાસના જુદા જુદા તબક્કા હોય છે એવી રીતે. એટલે કે જેમ શું છે, એક આપણે એ જ એક્ઝામ્પલને કન્ટિન્યુ રાખીએ. આપણે બીજ વાવ્યું. હવે બીજ પહેલા શું થાય? એક નાનકો કુમળો છોડ થાય, આપણે ઉગીને આપણે એ છોડ પછી શું થાય? થોડું આપણે ઝાડ જેવું થાય. પછી ઝાડ પછી શું થાય? એક મોટું વૃક્ષ થાય. મોટું વૃક્ષ થાય પછી શું? એમાં ડાળીઓ, પાંદડા અને બધું બહુ અસંખ્ય માત્રામાં આવી ગયું હોય. પછી એમાં ફળ આવે. ફળ આવે તો શું તરત પાકું ફળ આવે? તો કે પાકું ફળ ન આવે. પહેલા એ કાચું ફળ હોય, પછી એ જ ફળ આસ્તે આસ્તે થોડું પાકું થાય અને પૂરું જ્યારે પાકી જાય ત્યારે ફળ, ત્યારે આપણે એને તોડીએ અને પછી આપણે એને ભોગવીએ. તો આ જ રીતે આપણે જે જાણતા અજાણતા, જ્ઞાનના અજ્ઞાનમાં, વિદ્યામાં અવિદ્યામાં કંઈક ને કંઈક એવા પાપ કર્મ કરી લીધા હોય કે જે આપણને આ સાયકલમાંથી પછી આસ્તે આસ્તે પાસ થાય છે. એટલે કે ક્યારેક ક્યારેક શું છે, કોકમાં જો ફળ બહુ જલ્દી આવી જાય, તો ક્યારેક એવા કોઈ પાપ કર્મો કર્યા હોય કે જેનું ફળ આપણને તરત ને તરત આ જીવનમાં જ, આ મનુષ્ય જીવનમાં અથવા આ અવતારમાં જ આપણને મળી જાય. પણ કોક એવા પાપ કર્મ કર્યા હોય કે જેને બહુ વાર લાગે એનું ફળ પાકતા. તો એ જયારે ફળ પાકે છે ત્યારે પછી આપણે એને ભોગવવા પડે છે. એટલે કે કદાચ આપણને
1, 2, 3, 4 જન્મો પછી બી આપણે એ ફળ આપણે ભોગવીએ છીએ. એટલા માટે ઘણી વાર આપણે કહીએ છીએ મેં તો કોઈનું બગાડ્યું નથી, મારી સાથે શું કામે આવી રીતે થયું. તો એ જે આપણે કરવું પડે છે અથવા જે સામનો કરવો પડે છે એ આપણા પાપ કર્મો આપણા હોઈ શકે, આપણા આગલા જન્મોના બધા હોય, અને એ ફળ રૂપે અત્યારે પાકી ગયા છે અને અત્યારે આપણે એને ભોગવવા પડે છે. તો આ રીતે આપણે પાપ કરવાની જે પ્રતિક્રિયા છે અથવા જે તબક્કાઓ જે છે એ આપણે અહીંયા સમજ્યા કે જે આપણના પીડાનું રૂપનું પણ ક્યારેક ક્યારેક આપણું કારણ બને છે. આપણે હવે બીજું આપણે જોઈએ કે ભાઈ શુભ કલ્યાણની શરૂઆત એટલે કે આપણને સારા સારા સિગ્નલ મળે કે શરૂઆત થાય, સારી સારી શરૂઆત થાય. એટલે કે જેમ જેમ દુઃખ ઓછું થાય છે તેમ તેમ શુભતા વધે છે. એટલે કે ડેફિનેટલી આ તો બસ નેચરલ છે. જેમ જેમ આપણા ભૌતિક દુનિયાના બધા દુઃખ, કલેશ, તાપ, સંતાપ બધા જેમ ઓછા થતા જાય આપણને થોડુંક શાંતિ લાગે. ઠીક છે, બધું બરાબર છે, હવે ચાલો બધું સારું થશે અને સારું આપણને થવાના સંકેત મળે છે. કારણ કે એક ચીજ ઓછી થાય તો બીજી ચીજ થોડી ઘણી વધવાની જ છે. એટલે કે સુખ અને દુઃખ, દુઃખ આવ્યું ચાલો વયું ગયું, ભગવાનની કૃપા થઈ, ભગવાને આપણને એને સામનો કરવાની શક્તિ આપી, ભગવાને જ આપણા ઉપર કૃપા કરીને આપણને દુઃખના નિવારણ કરવાની આપણને શક્તિ આપીને આપણે દુઃખને આપણે ટાળી ગયા. પછી આપણે સારો સમય શરૂ થાય. એટલે કે આવા સંકેત આપણને મળે છે અને આ બંને નિષ્ઠામાં સંપૂર્ણ રીતે પ્રગટ થાય છે. એટલે કે આપણે જ્યારે દુઃખમાં પણ વિચલિત નથી થતા અને સુખમાં પણ આપણે બેલેન્સ તરીકે રહીએ છીએ તો એ પ્રમાણે આપણી નિષ્ઠા છે. આપણે તો કે ભગવાનની ભક્તિ આપણે ક્યારેય ભૂલતા નથી. દુઃખ આવ્યું તોય ભગવાનની ભક્તિ કરી, સુખ આવ્યું તોય આપણે છલકાણા નહીં અને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયા. એટલે કે આપણી નિષ્ઠામાં સરસ રીતે પ્રગટ થાય છે. એ પણ એક સારી સિગ્નલ છે, સારી શુભતા છે કે ભાઈ દુઃખ આવ્યું તો ભગવાને આપણી ભક્તિ ઘટાડી નહીં આપણને, અને સુખ આવ્યું તો આપણે છલકાઈના નહીં અને ભગવાને ભૂલી ન ગયા આપણે. એ પણ એક સારી નિશાની છે. અને શુભ એટલે કે દરેકનું કલ્યાણ. એટલે કે શું? આપણે બધાનું કલ્યાણ ઈચ્છવાનું. એટલે કે શુભ એટલે બધા સારા ગુણોનો વિકાસ. એટલે કે માત્ર જ્ઞાન જ નહીં. એટલે કે ડેફિનેટલી જે સત્વગુણો બધા છે ભગવાન શ્રી કૃષ્ણ જે ગુણાતીત વ્યક્તિના ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભગવદ્ ગીતામાં જે બધા ગુણો વર્ણવે છે એ બધા ગુણો આપણામાં આસ્તે આસ્તે ડેવલપ થાય, બિલ્ડઅપ થાય આપણને. જેમ કે એક નાનકડું એક્ઝામ્પલ લઈએ, આપણને ઘણી વાર ક્રોધ બહુ જલ્દી આવી જતો હોય. જેવી રીતે આ બધા જ્ઞાનમાં એમાં પ્રવૃત્ત થઈએ આપણો ક્રોધ આસ્તે આસ્તે સમાઈ જાય. કોઈક માણસ આપણને કે અરે આ તો કેટલો ગુસ્સાવાળો હતો, કેટલો જલ્દી ગુસ્સે થઈ જતો, ઘણા વખત પછી આપણને મળે કેટલો ચેન્જ છે આ માણસમાં, જો એનો ગુસ્સો જ નથી, ક્યાં હોય ગુસ્સો ગાયબ નહીં, આખો કેવો અલગ રીતે ટાઈપનો ચેન્જ થઈ ગયો છે. અને આ નાના નાના એક્ઝામ્પલ છે બધા કે જે આપણે દૈવી ગુણો અથવા જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને 16મા અધ્યાયમાં દૈવાસુર વિભાગ યોગમાં ટોટલ 26 ગુણો પ્રમાણે વર્ણવે છે કે એ રીતે બધા આપણા દૈવી ગુણો આપણામાં સમાય, એનું આપણે સંચાલન કરીએ. એટલે કે શુભ એટલે કે શ્રેષ્ઠ સુખ, એટલે કે ભૌતિક આનંદનું સુખ અને પરમ બ્રહ્મ સાથે પોતાને એક રૂપ માનવાથી મળતું સુખ, અને ત્રીજું કૃષ્ણ ભાવનામૃત સુખ. એટલે કે આ જે સુખ છે એને પણ પૃથ્થકરણ કરેલું છે આપણે 3 વિભાગમાં. સૌ પ્રથમ આપણે ભૌતિક દુનિયાનું સુખ, બીજું આપણે પરમ બ્રહ્મ સાથે. એટલે કે જ્યારે આપણે ભક્તિ ભાવમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ ને, આપણે પોતાને ભગવાન નથી સમજવાના, ક્યારેય નહીં, એવું પાપ ક્યારેય નથી કરવાનું. પણ જ્યારે આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ છીએ ને ત્યારે આપણને જ્ઞાન મળી જાય છે. શું જ્ઞાન મળી જાય છે? તો કે ભાઈ આપણે સૌપ્રથમ તો આપણે શરીર નથી, આત્મા છીએ. અને એ આત્મા કોનો અંશ છે? તો કે ભગવાનનો અંશ છે, પરમાત્માનો અંશ છે. એટલે કે એના અંશ રૂપે આપણી અંદરમાં એનો વાસ થયેલો છે. એટલે કે પોતાને એકરૂપ કોની સાથે સમજવાના? તો કે ભાઈ ભગવાનની સાથે આપણે એકરૂપ એ રીતે થયેલા છે, એના અંશ રૂપે આપણે એકરૂપ થયેલા છે. અને એનો જે દિવ્ય અંશ છે એ આપણી અંદરમાં મળેલો છે આપણે. એટલે કે એ પણ એક આપણને સુખની અનુભૂતિ આપે છે. કારણ કે આપણી અંદર આત્માનો અનુભવ કરવો અને એ રીતે આપણે આત્મા સાક્ષાત્કારમાં આગળ વધવું એ પણ એક બહુ મોટી સુખની આપણે અનુભૂતિ છે. જેને આત્મજ્ઞાન ને બધું ન હોય ને એ તમે જોજો ક્યારેય આ જે બીજા લેવલનું સુખ છે ને એ મેળવી જ નહીં શકે આપણે. એ ખાલી ભૌતિક દુનિયાનું જ સુખ અને આનંદમાં પ્રવૃત્ત રહેતો હશે. અને જે અલ્ટિમેટ જે છે પછી ત્રીજું લેવલ જે છે તો કે કૃષ્ણ ભાવનામૃતનું સુખ. એટલે કે જ્યારે આપણે સેકન્ડ લેવલમાંથી પછી આપણે એ સુખને આપણે ભગવાનની સાથે આપણે સંલગ્ન થઈ જઈએ છીએ, શુદ્ધ ભક્તિમાં પરોવાઈ જઈએ છીએ, ત્યારે આપણને એકાકાર જેવું આપણને લાગે છે. હંમેશા આપણે એનું નામ અને ચિંતન સ્મરણ કરતા હોઈએ અને એની સાથે રહેવામાં આપણને જે સુખ અને આનંદ અનુભવે છે એ આપણે દિવ્ય અને અલૌકિક આપણને સુખ મળે છે આપણને. એટલે કે એ આપણે અલ્ટિમેટ કહી શકીએ ત્રીજી ટાઈપનું સુખ. એટલે કે કૃષ્ણ ભાવનામૃતનું સુખ સર્વોચ્ચ અને શાશ્વત તે અન્ય બેમાં મળેલા આનંદને શ્રેષ્ઠ બનાવે છે. એટલે પછી આ બાકી પછી જે બે આનંદ જે છે ને એ ઓટોમેટિકલી છે ને એમાં એબ્ઝોર્બ થઈ જાય છે, વિલીન થઈ જાય છે આપણને. કારણ કે શું કામે વિલીન થઈ જાય છે? આપણે એનું કઈ મતલબ જ રહેતો નથી.
કૃષ્ણનો પ્રેમ મળી ગયો, કૃષ્ણની આપણે ભક્તિ મળી ગઈ, એની સેવા મળી ગઈ, એનો સંગાત મળી ગયો, એનો સાનિધ્ય મળી ગયો, બાકી બધું શું છે? એટલે કે એનો કઈ મતલબ જ નથી રહેતો પછી આપણા માટે. એટલા માટે સર્વોપરી છે અને શ્રેષ્ઠ છે આપણે. હવે પછી આપણે જોઈએ ત્રીજું ચીજ, એટલે કે દિવ્ય આનંદમાં મૂકે છે આપણને. જેમાં આપણે એક એક્ઝામ્પલ લીધું ને, જે બહુ જયારે પિયર જાય ત્યારે કેવો દિવ્ય આનંદ અનુભવતી હોય, સાસરામાંથી જાય. તો એવી જ રીતે જયારે આપણે અલૌકિક દુનિયામાં પ્રવેશ કરીએ છીએ અથવા તો અલૌકિક આનંદની દુનિયામાં પ્રવેશ કરીએ છીએ, એ રીતે આપણે જોઈએ કે માયાવાદીઓ સંબંધની અછત માટે ભૌતિક પ્રવૃત્તિઓમાં પાછા પડે છે. ડેફિનેટલી આ બધા જે માયાવાદીઓ આપણે જેને આપણે નિર્વિશેષવાદીઓ તરીકે બી જાણીએ છીએ, જે લોકો ભગવાનના નિરાકાર અને વગર આકારના રૂપમાં લોકો ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, પણ એ લોકો બી ડેફિનેટલી ક્યાંક ને ક્યાંક ભટકી જાય છે, વિચલિત થાય છે અને ફરીથી પાછા ભૌતિક દુનિયાની પ્રવૃત્તિઓમાં પાછા પ્રવૃત્ત થઈ જાય છે. અને એવી જ રીતે યોગીઓ બી શું છે, જે સિદ્ધિઓ, માની લો સારી એવી પ્રગતિ બી કરે છે, સિદ્ધિઓ બી પ્રાપ્ત કરે છે, માત્ર સૂક્ષ્મ ભૌતિક અનુભવો છે. એટલે કે સૂક્ષ્મ તો કે આત્મા જે આપણી જે સૂક્ષ્મ જે છે એની સાથે વિલીન અથવા એકાકાર થવા માટે માગે છે. તેથી અસ્થાયી અને આત્માને પોષક નથી. એટલે કે શું, એ પણ એક ટેમ્પરરી જેવું પછી થઈ જાય છે. વિલીન થઈને પછી કરવાનું શું? એ તો એબ્ઝોર્બ થઈ ગઈ એમાં. પછી શું આગળનું સ્ટેજ શું? તો પણ જે એની આગળનું સ્ટેજ જે છે એ લોકો સુધી ત્યાં સુધી બી પહોંચી શકતા નથી. અને કામી એટલે કે ભાઈ જે લોકો ખાલી ભૌતિક દુનિયામાં જ પડેલા છે, એ લોકો કોઈ પણ ક્ષણે બહાર કાઢી શકાય છે. એટલે કે એ લોકો તો કહી શકીએ ને આપણે હંમેશા એમાં ને એમાં જ પ્રવૃત્ત થયેલા હોય છે. ગમે તે ક્ષણે પોતાને બહાર કાઢીને પાછા એમાં ને એમાં જ પ્રવૃત્ત થાય છે. એટલે કે ગોસ્વામી ભક્તની ઈચ્છા વિના પણ ભગવાન દ્વારા તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. એટલે કે આવી રીતે જયારે આપણી ઇન્દ્રિયોને ઉપર આપણે વશમાં કરી લઈએ છીએ અને આપણે શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થઈએ છીએ, ત્યારે ભક્ત કોઈ ઈચ્છા નથી કરતો, પણ ભગવાન શ્રી કૃષ્ણ શું છે, એમની કૃપા દ્વારા એટલે ભગવાન દ્વારા એમની બધી ઈચ્છાઓ પોતે જાણતા હોય ન જાણતા હોય, પોતે ઈચ્છા કરે ન કરે, પણ જે પરમાત્મા જે છે એને તો ખબર છે ને કે એની શું ઈચ્છા રહી છે, શું અપૂર્ણ ઈચ્છા છે, શું કઈ ઈચ્છા પૂર્ણ કરવાની બાકી છે, એ બધી ચીજ જાણે છે. અને ભગવાન શ્રી કૃષ્ણના ઉપર એવી કૃપા થાય છે. એટલે કે એ રીતે ઓટોમેટિકલી એની બધી ઈચ્છાઓ એના મેળે પૂર્ણ થઈ જાય છે. અથવા તો જે ઈચ્છાઓ છે ને જાગવાનું બી બંધ થઈ જાય છે. બીજી રીતે આપણે એ બી લઈ શકીએ કે ભૌતિક દુનિયાને બધાની ઈચ્છાઓનો સમય વય થઈ જાય છે, એટલે કે એની અંદર જ સમાઈ જાય છે. અને બાય ચાન્સ એવી કોઈ હજી રહી બી ગઈ હોય તો પણ ભગવાન શ્રી કૃષ્ણ એની સરસ રીતે પૂર્ણ કરે છે. પછી હવે આપણે જોશું ચોથી ચીજ, એટલે કે ખૂબ જ દુર્લભ. ડેફિનેટલી આવી શુદ્ધ ભક્તિ મળવી તો બહુ જ ડિફિકલ્ટ છે. તો એના માટે બી આપણે જોઈએ કે ભાઈ કેવી રીતે આપણે પ્રાપ્ત કરી શકીએ. આપણા પોતાના પ્રયત્નો દ્વારા અપ્રાપ્ય, એટલે કે આપણે ગમે તેટલા પ્રયત્ન કરી શકીએ પણ એ શું છે, અપર્યાપ્ત છે. એટલે કે સફિશિયન્ટ નથી. આપણને જ્યાં સુધી એમની કૃપા ન થાય ત્યાં સુધી આપણને આવી શુદ્ધ ભક્તિ મળતી નથી. એટલે કે માની લો આપણે ગમે તેટલી તપસ્યા બી કરી લઈએ તો પણ આપણને આવી શુદ્ધ ભક્તિ જ્યાં સુધી એમની કૃપા થાય ત્યાં સુધી નથી મળતી આપણને. કૃષ્ણ તેને પુરસ્કાર આપવા માટે અનિચ્છા ધરાવે છે. એટલે કે શું કામ અનિચ્છા ધરાવે છે? કારણ કે એ જે આપણી ભગવાન પ્રત્યેની જે ભક્તિ જે છે ને, એ લેવલ વાઇઝ, સ્ટેજ વાઇઝ, અલગ અલગ આપણે કહીએ ને પ્રોસેસમાંથી પાસ થઈને પછી આપણને આગળ વધે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ ઇનિશિયલમાં આપણને પોતાની ઈચ્છા આપણને પોતે ધરાવતા નથી. એટલે કે ભાવના તબક્કે પ્રગટ થાય છે. એટલે કે જેમ જેમ આપણે એમાં આગળ વધતા જઈએ છીએ, પ્રવૃત્ત થતા જઈએ છીએ, એટલે કે એક્ટિવ વાઇઝ, નહીં કે પછી નિવૃત્તિ વાઇઝ, જે ન ગમે નહીં કરવાનું એમ નહીં, એ પણ કરવાનું આપણે. અને એવી રીતે જયારે આપણે પ્રવૃત્ત થતા જઈએ છીએ ત્યારે શુદ્ધ ભક્તની દયા દ્વારા પ્રાપ્ત થાય છે. અથવા તો ડેફિનેટલી એવા કોઈ આપણે શુદ્ધ ભક્તિના સંગાતમાં આવી જઈએ, એવા ગુરુનું આપણને સાનિધ્ય મળી જાય, ત્યારે એમની કૃપા દ્વારા આપણે એની પ્રાપ્ત કરી શકીએ છીએ. અને ભગવાનની કૃપા આપણા ઉપર જાય ત્યારે જ આપણને પ્રાપ્ત થઈ શકે છે. પણ આ પ્રાપ્ત ન થાય ત્યાં સુધી શું આપણે એફર્ટ નહીં કરવાના? ના, એવું નથી. આપણે એફર્ટ કન્ટિન્યુઅસ કરવાના છે. કારણ કે કૃપા ક્યારે અને કેવી રીતે થશે ને એ આપણને પણ ખબર નહીં પડે, પણ એ થશે ને થશે જ, જરૂર થશે. એટલે કે આપણે આપણા એફર્ટ છે એ તો કન્ટિન્યુઅસ રાખવાના છે. આપણે એને ક્યારે બંધ કરવાના નથી. ભગવાન શ્રી કૃષ્ણ ઓટોમેટિકલી આપણને આપણી કૃપા આપણા ઉપર વરસાવશે જ. પછી હવે આપણે જોઈએ કે ભાઈ પાંચમી ચીજ અને છઠ્ઠી ચીજ બી આપણે શ્રી કૃષ્ણને આકર્ષે છે. એટલે કે પાંચમી ચીજ તો આપણે ઓટોમેટિકલી આપણે કવર કરી દીધી એમાં,
કે જે આપણે આગળ જે બધા તકલીફો ને બધું જે દૂર થાય છે એમાં આપણે આવી જતું હતું કે ભાઈ શ્રી કૃષ્ણને આકર્ષે, એટલે કે છઠ્ઠી ચીજ શું છે, અલ્ટિમેટ શું છે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ આપણી તરફ આકર્ષાય છે, એટલે કે પ્રેમમાં પ્રગટ થાય છે. એટલે કે જ્યારે આપણે આવો પ્રેમ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે પ્રગટ કરીએ છીએ ત્યારે, અને બીજી કોઈ ઈચ્છા કે માર્ગ નથી, એટલે કે ત્યાર પછી કોઈ બીજી કોઈ ઈચ્છા કે આપણા મનમાં રહેતી જ નથી. આપણે માયા દ્વારા નિયંત્રિત છીએ, ડેફિનેટલી બરોબર છીએ, માત્ર સ્વસંતુષ્ટ સ્વતંત્ર છે, એટલે કે જ્યાં સુધી આપણે આત્મપરાયણ ન થઈએ, સ્વ એટલે કે જ્યાં સુધી આપણે પોતાના સાથે આપણે એમાં સંતુષ્ટ એટલે કે આત્મપરાયણ અને આત્મસંતુષ્ટ ન થઈએ ત્યાં સુધી આપણે સ્વતંત્ર થઈ શકતા નથી. અને જ્યારે આપણે આવી રીતે આત્મપરાયણ અને આત્મસંતુષ્ટ થઈએ છીએ ત્યારે પોતે આપણે પણ સ્વતંત્ર થઈ શકીએ છીએ. શેનાથી સ્વતંત્ર થઈ શકીએ છીએ? તો કે ભૌતિક માયાથી આપણે અળગા થઈ શકીએ છીએ. એનો પછી પ્રભાવ આપણા ઉપર રહેતો નથી આપણે, અને સંપૂર્ણ રીતે આપણે અલગ થઈ શકીએ છીએ. એટલે કે ભગવાન આત્મારામ છે પણ આકર્ષિત છે અને હલાદેની શક્તિ દ્વારા નિયંત્રિત. એટલે એમની હલાદેની શક્તિ શું છે? તો કે રાધારાની, એમની હલાદેની શક્તિ છે. અન્ય કોઈ પ્રક્રિયામાં આ શક્તિથી નથી. મદન મોહના મોહિની રાધા રાણીના પગલે ચાલે છે. એટલે કે જ્યારે આવી રીતે આપણે રાધા રાણીની આપણે ભગવાનની ભક્તિ, રાધા રાણીને આપણે સાથે લઈને ચાલીએ છીએ અને એની ભક્તિમાં આપણે પ્રવૃત્ત કરીએ છીએ, અને એમને જ્યારે આપણે એની આપણે અરજી મોકલીએ છીએ અને આપણા વતી જ્યારે રાધા રાણી આપણી અરજી ભગવાન શ્રી કૃષ્ણ તરફ લઈ જાય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પણ ના નથી પાડી શકતા, કારણ કે રાધા રાણી તરફથી આપણે આપણી દરખાસ્ત આવેલી હોય છે અને ભગવાન શ્રી કૃષ્ણને અવશ્ય સ્વીકારે છે. અને આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ જેમ રાધા પ્રત્યે આકર્ષિત થાય છે એવી રીતે એવા ભક્તો પ્રત્યે બી પોતે આકર્ષિત થાય છે અને એના ઉપર એની પોતાની કૃપા દ્રષ્ટિ વરસાવે છે. પછી હવે આપણે જોઈએ આ પ્રમાણે પ્રકરણ 1 માં આપણે જોયા કે ભાઈ આપણે શુદ્ધ ભક્તિના લક્ષણો ક્યાં ક્યાં છે. 6 લક્ષણો આપણે જાણ્યા અને 6 લક્ષણોને પણ આપણે ડિટેલમાં આવી રીતે સમજ્યા. હવે આપણે જોશું પ્રકરણ 2 માં આપણે કેવી ભક્તિના પ્રથમ તબક્કાઓ એટલે કે ઇનિશિયલ સ્ટેજીસ, જેમ આપણે જાણ્યું આપણે અલગ અલગ સ્ટેજમાંથી પાસ થવાનું છે આપણે એવી રીતે. તો સૌ પ્રથમ ડેફિનેટલી આપણી સાધના ભક્તિ છે. આપણે જેમ જેમ સાધના ભક્તિમાં પ્રવૃત્ત થઈએ છીએ ત્યારે આપણો ભાવ કેળવાય છે, અને જેમ જેમ આપણો ભાવ કેળવાય છે, ભાવ એટલે કે આપણે એક રીતે કહી શકીએ ને લાગણી કેળવાય છે આપણે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે, અને આ લાગણી જ્યારે વધારે તીવ્ર થાય છે ત્યારે આપણા સંપૂર્ણ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેના પ્રેમમાં આપણે પ્રગટ થાય છે, અથવા એ રીતે આપણે એમાં વર્તી શકીએ છીએ આપણે. એટલે કે આ 3 સ્ટેજ થઈ ગયા છે આપણે, સાધના ભક્તિ, ભાવ ભક્તિ અને પ્રેમ ભક્તિ. અને આ જે આપણે 6 જે ફાયદા જાણ્યા, આપણે જે આપણા લક્ષણો જાણ્યા આપણે ભગવાનની શુદ્ધ ભક્તિમાં, એમાં પણ શું છે, સાધના ભક્તિમાં પહેલા 2 લક્ષણ થાય છે આપણને, ભાવ ભક્તિમાં 3જું અને 4થું આપણને પ્રાપ્ત થાય છે, અને છઠ્ઠી પ્રેમ ભક્તિમાં આપણને આ 5મું અને 6થું આપણને પ્રાપ્ત થાય છે. કે 5મામાં શું આપણને મુક્તિની પણ ઈચ્છા નથી રહેતી, ખાલી ભગવાનની પ્રેમ ભરી સેવા અને ભક્તિમાં જ ઈચ્છા રહે છે. અને જ્યારે આવી રીતે ભક્તિમાં આપણે પ્રાપ્ત થઈએ છીએ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે આપણા તરફ આકર્ષાય છે આપણે. તો આપણે 3 તબક્કા થઈ ગયા અથવા તો 3 લેવલ થઈ ગયા આપણે ભગવત ભક્તિના. હવે આપણે જોશું કે આ સાધના ભક્તિના વ્યવહારમાં અલગ અલગ આપણને જે બધા સ્ટેપ્સ ને બધું જે આપણે થોડુંક ઇન્સ્ટ્રક્શન્સ છે એ આપણે જોઈ લઈએ. લગભગ આ છેલ્લી સ્લાઇડ છે આપણી. એટલે કે વ્યવહારમાં ભક્તિ સેવા, એટલે કે પ્રેક્ટિકલી જે પણ આપણે કરવાનું છે આપણે ભગવાનની સેવા કરવાની છે, અને એ રીતે આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવાનું છે. અભ્યાસ એટલે કે આપણા મન અને ઇન્દ્રિયોને વ્યવહારિક ભક્તિમય સેવામાં કામે લગાડવી. એટલે કે અભ્યાસ એટલે કે જેમ આપણે કીધું ને, આપણા એફર્ટ નથી છોડવાના, કન્ટિન્યુઅસલી લાગી જ રાખવાનું છે. એટલે કે કન્ટિન્યુઅસલી પ્રેક્ટિસ તો કરી જ રાખવાની છે આપણે આવી રીતે. અને આપણા મન અને ઇન્દ્રિયો પણ આપણે સંપૂર્ણ રીતે એ સેવામાં પરોવાના છે. ભગવાનની જ્યારે બી સેવા કરતા હોઈએ ત્યારે આપણું મન અને ઇન્દ્રિયો બધું એમાં લાગેલું હોવું જોઈએ. પછી અભ્યાસ એ ચેતનાને આહ્વાન આપે છે કરવા માટે છે જે જન્મજાત છે પહેલેથી જ જે છે. અને ઓકે મધુસૂદન પ્રભુજી, ઓકે જી હા મધુસૂદન પ્રભુજી, ધન્યવાદ. આપને બી નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા. પછી ત્રીજું એટલે કે શું, એ અભ્યાસ એ ચેતનાને આહ્વાન આવે છે. એટલે કઈ ચેતનાને? એટલે કે આપણી અંદરમાં જે રહેલી આત્મા જે છે ને એને આહ્વાન આપે છે, એને બોલાવે છે. અને આસ્તે આસ્તે બધા પળો બી બધા દૂર થઈ ગયા હોય છે ત્યારે, અને એ આહ્વાન આપીને શું છે, એનો જે મેઇન કેરેક્ટરિસ્ટિક શું છે આત્માનો, તો કે આપણે ભગવાનના નિત્ય સેવક છીએ, ભગવાનના દાસ છીએ. એ જ આત્માનો મેઇન ધર્મ છે આપણે. એટલે કે એ ડેફિનેટલી એનો જન્મજાત છે, જે પહેલેથી જ છે, પણ હવે એ આપણી ભક્તિ દ્વારા ઓર પોલિશ થાય છે. જેમ આપણે માની લો કોઈ ઘરેણા ને બધા હોય, આપણે ઘણા વખત પછી આપણે સોનાનું હોય ચેન કે કાંઈ, આપણે બહુ વખત પછી કાઢીએ તો આપણે એને કે પેલા પોલિશ કરાવીએ છીએ ને આપણે,
એકવાર આને પોલિશ કરાવી લે, ઘણા વખત પછી પહેર્યો નથી ને પછી આ પ્રસંગમાં પહેરશું ને એકદમ પાછો નવો છે એવું લાગશે. એટલે કે જ્યારે આપણો આત્મા જે છે, જેનો ભલે મેઇન ધર્મ ઈ જ છે ભગવાનનો સેવક અને સેવા કરવાનો, પણ એ આવૃત થયેલો હોય છે. એટલે કે પછી આપણે આવી ભક્તિ દ્વારા આપણે એને છે ને પોલિશ કરવાનો છે, જે પ્રમાણે આપણે સોનાના ચેનને બી આપણે પોલિશ કરાવીને આપણે પ્રસંગમાં પહેરીએ છીએ એવી રીતે. એટલે કે એ પછી શુદ્ધ થાય છે અને ઓર ચમકે છે આપણો. એટલે કે નિયત પદ્ધતિઓ, એટલે કે ડેફિનેટલી જે બધા સ્ટેપ્સ ને બધું જે આપણે લખેલી હોય એ પદ્ધતિસર આપણે ભગવાનની સેવા કરવી જોઈએ. પાગલ જીવ જે પ્રવૃત્તિઓમાં વ્યસ્ત છે, જે દુખીઓની છે, એટલે કે ડેફિનેટલી જે બધી બાકી બધી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેવાનો છે, ભગવાનની સેવા સિવાય એ ડેફિનેટલી દુખીઓનીમાં જ રહેવાનો છે અને એને દુઃખ જ મળવાનું છે. અસત અસિત નિરાનંદમાં રોકાયેલો વિકર્મને લીધે. એટલે શું કામે? તો કે અસત એટલે કે આ જે ભૌતિક દુનિયા છે અસત એટલે કે સાચું નથી. સતનું આપણે ઓપોઝિટ એટલે અસત. અને અસિત એટલે કે એમાંથી જે રસ મળે છે એ પણ રસ બી છે ને પરમાનન્ટ નથી, એટલે કે અસિત છે આપણે. અને નિરાનંદ એટલે કે એમાંથી જે આનંદ બી મળે છે એ પણ આપણે પરમાનન્ટ નથી, પણ નિરાનંદ જેવું છે આપણે. અને એમાં સુકામે રોકાયેલો છે તો કે એના કંઈક ને કંઈક એવા પાપ કર્મો અથવા નેગેટિવ કર્મો હશે, જેના કારણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ શકતો નથી. આના કારણે તેથી સાધના ભક્તિમાં વ્યસ્ત રહો. એટલે કે આપણો આજે અત્યારે મનુષ્ય જીવન મળેલું છે, ડેફિનેટલી કંઈક ને કંઈક પાપ કર્મ તો કરેલા જ છે. જો એ પ્રમાણેની ભક્તિ પ્રાપ્ત કરવી હોય તો આપણે કન્ટિન્યુઅસલી આપણી જાતને શું છે ઇન્વોલ્વ રાખવી પડશે. શેમાં? તો કે વ્યસ્ત રાખવી પડશે. શેમાં? તો કે ભાઈ સાધના ભક્તિમાં. કારણ કે પહેલો તબક્કો છે સાધના ભક્તિ. પછી જ આપણે જ્યાં સુધી એને છોડવાની નથી, છોડી દેશું તો પાછા આપણે પછી ખોવાઈ જશું આપણે એ જ બધા આપણા ભૌતિક દુનિયામાં આપણે. એટલે એ ખોયા વગર નિત્ય કર્મ રૂપે આપણે સાધના ભક્તિમાં પ્રવૃત્ત થતું જ રહેવાનું છે. કન્ટિન્યુઅસલી આપણે ઇન્વોલ્વ થતું જ રહેવાનું છે. આ ઈલાજ માટેનો નિર્દેશ છે. એટલે કે જેમાં આપણે ડોક્ટર આપણને દવાની આપે છે કે છે ને કે ભાઈ તારે આ કોર્સ તો પૂરો કરવો જ પડશે, કે ભાઈ તારે 7 દિવસમાં 3 વાર દવા તો લેવી જ પડશે. એવી જ રીતે આપણે ભગવાનની આ જે સેવા જે છે, આવી રીતે સાધના જે સેવા છે આપણે કરવી જ પડશે. આપણે નિત્ય રૂપે કરવી જ પડશે. આપણે એમાં કોઈ આપણને ચોઈસ નથી. એ કોર્સ પૂરો નહીં કરીએ તો ફરીથી પાછું આપણને બીજી વાર કોર્સ પૂરો કરાવવો પડશે આપણે. એટલે કે આ ઈલાજ માટેનો નિર્દેશ છે, આપણને ડોઝ મળેલો છે આપણને. શિષ્યોના મનને કૃષ્ણ પર સ્થિર કરવાના માર્ગો શોધવાની આચાર્યની ફરજ. એટલે કે ડેફિનેટલી જો આપણે આવી કોઈ આપણને આચાર્ય અથવા ગુરુ મળી ગયા હોય તો એની પણ એક ફરજ હોય છે કે આપણને શિષ્ય તરીકે આપણને સ્વીકારે ને એ રીતે આપણને માર્ગદર્શન આપે અને આપણી ભક્તિમાં આપણને સ્થિર કરે અને એટલે કે સ્ટેબલ કરે આપણને એવી રીતે. એટલે કે સાધનાનો સાર શું? કોઈક રીતે મનને ઠીક કરો. એટલે કે આ સંપૂર્ણ રીતે આખો સાધના ભક્તિનો જે સાર રૂપ શું છે? તો કે ભાઈ મનને કાબુમાં મેળવવું, મનને આપણા વશમાં મેળવવાનું. જેમ આપણે પહેલો જે આપણે ઉદ્દેશ જડ્યો ને આપણે કે આ ભક્તિ રસામૃત સિંધુનો જે પહેલો ઉદ્દેશ શું છે? તો કે ભાઈ આપણે ગોસ્વામી બનવાનું છે અને એ રીતે આપણા ઇન્દ્રિયોને આપણા વશમાં રાખવાની છે આપણે. પછી આપણી પ્રવૃત્તિઓને ઘડવામાં જેથી આપણે હંમેશા કૃષ્ણને યાદ કરીએ. એટલે કે એવી રીતે પછી આપણી પ્રવૃત્તિઓ આપણે બિલ્ડઅપ કરવાની છે, ઘડવાની છે કે આપણે એને ક્યારેય ભૂલીએ નહીં. આપણે જેમ કીધું ને કે ભાઈ આપણે સુખ આવી જાય તો બી એમાં છલકાવાનું નહીં, દુઃખ આવી જાય તો બી ભગવાનને કમ્પ્લેન નહીં કરવાની, પણ ભગવાનને હંમેશા થેન્ક્સ કહેવાનું. ભગવાન તે મને શક્તિ આપી તકલીફોને સામનો કરવાનો, ભગવાન તે મને સુખ આપ્યું પણ તારા કારણે છે આવી રીતે. એટલે કે હંમેશા ભગવાન શ્રી કૃષ્ણને આપણે યાદ કરવાના, કોઈ પણ ક્ષણે આપણે એને ભૂલવાના નહીં. અને તે તમામ વર્ણો અને આશ્રમોને લાગુ પડે છે. એટલે કે ડેફિનેટલી આપણા જે 4 વર્ણો છે અને 4 આશ્રમો છે એ બધામાં આપણને આ ચીજ લાગુ પડે છે જ. આમાં કોઈ આપણે એક્સેપ્શન નથી, કોઈ કિંતુ પરંતુ નથી કે કોઈ બાધ્ય નથી. આપણે દરેક સ્ટેજમાં દરેક લાઈફના આપણે તબક્કાઓમાં આપણે 4 વર્ણો એટલે આપણે જાણીએ છીએ આપણે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર અને આશ્રમ એટલે એ પણ આપણે જાણીએ છીએ આપણે કે ભાઈ અલગ અલગ આપણે ગ્રહસ્થ, વનપ્રસ્થ, સંન્યાસ અને એ પણ આપણે બ્રહ્મચર્ય, એ 4 વન આશ્રમમાં બી આપણને આ બધી ચીજો લાગુ પડે છે. શું લાગુ પડે? તો કે આપણી સાધના ભક્તિ. હવે આપણે જોઈએ લાસ્ટ સ્લાઇડ છે. એટલે સાધના ભક્તિ એટલે કે વૈધિ અને રાગાનુરાગ. વૈધિ ભક્તિ એટલે કે શું? નિયમનકારી સિદ્ધાંતો અનુસાર. એટલે કે ડેફિનેટલી એક શું છે, એક પ્રેસ્ક્રાઇબ્ડ ફોર્મ્યુલા આપણને આપેલું હોય કે ભાઈ તારે સવારે ઉઠીને આ ચીજ કરવાની. જેમ આપણે ડોક્ટર ડોઝ લખીને આપે ને, સવારે આ દવા લેવાની, આફ્ટર બ્રેકફાસ્ટ જમીના પછી આ લેવાનું, બપોરે પછી આ લેવાની, રાતના સૂતી વખતે આ લેવાનું. એટલે કે આ બધી શું કહેવાય? એને વૈધિ સાધના ભક્તિ કહેવાય. એટલે કે એક પ્રેસ્ક્રિપ્શન આપણી સામે હોય અને એ પ્રમાણે આપણે એને ફોલો કરવાનું. પણ આને શું છે, આમાં કોઈ ઘણી વાર આપણે શું છે કોઈ લગાવ નથી હોતો.
એટલે કે ભાવ નથી પ્રગટતો, અને સ્વયં સ્ફુરિત પ્રેમ નથી, એટલે કે ભાવ ન હોય તો પછી પ્રેમ બી ક્યાંથી પ્રગટે એમાં. અને આદેશની આજ્ઞા પાલન દ્વારા રોકાય, એટલે કે આપણને કોઈ કે આપણને કહી દીધું અને આપણે પ્રમાણે એને ફોલો કરીએ છીએ, તો એ આપણી વૈધિક સાધના ભક્તિ થઈ ગઈ. નો ડાઉટ આ ભક્તિ બી ખોટી નથી, પણ હવે આપણે શું છે, આ લેવલમાંથી થોડુંક આપણે આગળ વધવાનું છે, એટલે કે રાગાનુગા ભક્તિ આપણે કેળવવાની છે. તો રાગાનુગા ભક્તિનો મતલબ શું છે, તો કે ભાઈ આપણે અંદરથી ભાવ અને પ્રેમ પ્રગટાવીને લિસ્ટ છે આપણે એને જ ફોલો કરવાનું છે. આપણે જે ડોક્ટરે આપણને લિસ્ટ આપેલું છે ને, બ્રેકફાસ્ટ પછી આ, લંચ પછી આ, સૂતી વખતે આ, એ જ ડોઝને આપણે એ જ લિસ્ટને આપણે ફોલો કરવાનું છે, પણ સાથે આપણે એમાં આપણો ભાવ અને પ્રેમને આપણે ઉમેરવાનું છે. એટલે કે શું છે, પ્રવૃત્તિ અલગ નથી. પ્રવૃત્તિ જેમ આમાં જે પ્રવૃત્તિ કરવાની હતી એ જ પ્રવૃત્તિ આમાં બી કરવાની છે, પણ આમાં ભાવ અને પ્રેમની સાથે. અને બંને અભ્યાસ પ્રવૃત્તિની શ્રેણીમાં છે, એટલે કે શું છે, એક અલગ લેવલમાં એ પહોંચી જાય છે. એટલે કે આ રીતે આપણે રાગાનુગા આપણો ભાવ કેળવીને આપણે ભક્તિમાં પ્રવૃત્ત થવાનું છે, આપણી સાધના ભક્તિમાં બી. તો આ રીતે આપણું અહીંયા પહેલું આજે આપણે કમ્પ્લીટ થાય છે ભક્તિ રસાવળ સિંધુમાં, જેમાં આપણે પ્રસ્તાવના લીધી, લેખક પરિચય લીધો અને પ્રકરણ પહેલું અને બીજું લીધું. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવચ પતિતાનાં પાવનભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદને પ્રણામ. જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જો કોઈને કોઈ હરે પ્રશ્ન હોય તો લઈ કૃષ્ણ. શકીએ છીએ. હરે કૃષ્ણ હર્ષ માતાજી. હરે કૃષ્ણ મધુસૂદન પ્રભુ. હરે કૃષ્ણ ભાઈ. હરે કૃષ્ણ. કોઈ પ્રશ્ન કોઈને? પ્રશ્ન નથી, પણ પ્રભુજી જે આનંદ ખૂબ આની અંદર એમ કે ભક્તિ દ્વારા આનંદ જે મળે છે, એમ કે શરૂઆતના તબક્કામાં પણ સાધારણ આપણે ભક્તિ કરીએ કે દાખલા તરીકે વિગ્રહની પૂજા કરીએ અથવા એના માટે ભોગ બનાવ્યો, એ જે ધીરે ધીરે ભક્તિ શરૂઆત થાય એમાં પણ એટલો બધો આનંદ આવે છે કે આગળ ઉપર તો શું જ થાય એ કલ્પના જ નથી કરી શકાતી. પ્રભુજી એ જે આનંદ જે મળે છે ને, એ પણ એક આપણો ભાવ છે. કારણ કે ઘણા લોકોને શું છે, જેમ આપણે રૂટીન સ્ટેપ કરતા હોય કે આપણે જેમ કે કીધું ને કે કોઈક જગ્યાએ આપણને કોઈક લઈ જાય તો આપણે ગયા, પણ આપણો મન નો બેસે, મૂળ નો જામે, એટલે કે આપણે પરાણે આપણે જઈએ ને એવું લાગે. એટલે કે એવી જ રીતે કે વૈદિક ભક્તિમાં બી જો આપણે એ રીતે કરતા હોય ને, તો એ ભક્તિ બી થાય છે, બરોબર છે, પણ આપણને આનંદ નો પ્રગટે આપણી અંદર. તો એ જે આનંદ જે પ્રગટે છે ને, એ પણ એક આપણી લાક્ષણિકતા છે, એ પણ એક આપણો ભાવ છે. નહીં તો એ આનંદ બી ન પ્રગટે આપણને. સરસ માતાજી, ખૂબ ધન્યવાદ શેરિંગ માટે. ઓકે જી, બધાને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા ફરીથી. ચાલો, કોઈ પ્રશ્ન નો હોય આજે આપણે વિરામ લઈએ, ફરીથી આપણે આગળ વધારશું આપણે આવતા ક્લાસમાં. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ.